ના કાર્યો આપણે શું કહેવાના? પ્રભુપાદે તો બહુ બધા ઓપ્શન્સ આપી દીધા, રાઈટ? ગીતા જયંતિ આવી છે, ઘણા બધા આપણે ગીતા જયંતિ માટે પ્રચાર કરી શકીએ, રાઈટ? 14મીએ આપણે ગીતા જયંતિ છે, સવારે 10 થી એક આપણો સરસ 700 શ્લોકોનો કાર્યક્રમ છે, એમાં હાજરી આપી શકીએ. જે લોકો 16 માળા ન કરતા હોય 16 માળા કરે, જે 16 કરતા હોય 25 માળા કરે, એવો સંકલ્પ કરે, રાઈટ? ભગવદ્ ગીતા ડિસ્ટ્રીબ્યુશન કરવા માટે 1 ડિસેમ્બરથી 31 ડિસેમ્બરમાં મેરેથોનમાં ભાગ લે. એટલે અનેક કાર્યો, અને આ બધા કાર્યો શું છે? મારો કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ જે છે એ બતાવવા માટેના હું અલગ અલગ કાર્યો શોધી કાઢું છું, રાઈટ? પ્રભુપાદે આટલી સરસ વ્યવસ્થા કરી આપી, મારે શું કરવાનું છે? મારે ખાલી એમાંથી સિલેક્ટ કરવાનું છે. હું આ પણ કરીશ, આ પણ કરીશ, આ પણ કરીશ, રાઈટ? તો એવી રીતે તમને બધાને વિનંતી છે કે કોઈને કોઈક રીતે આ સેવામાં જોડાઈ જવાનું. સેવા ખાલી મનથી ન હોવી જોઈએ, રાઈટ? મારા કર્મોમાં પણ સેવા દેખાવી જોઈએ. તો એ રીતે સાચો પ્રેમ એ માટે પ્રગટ થાય છે, રાઈટ? બીજું છે કે રસ એટલે શું? તો રસના 2 પ્રકાર તો આપણે જોઈ લીધા. ભૌતિક રસ કે જે થોડી ટાઈમમાં આવે ને થોડા ટાઈમમાં જતો રહે, રાઈટ? અને એમાં પાછો 2 બાજુ પેન્ડુલમની જોડે સુખ દુઃખ, ઠંડી ગરમી, લાભ ગેરલાભ બધું જાય ચાલુ જ હોય. જ્યારે ભક્તિના રસમાં શું છે? હંમેશા શાશ્વત છે અને તાજો છે, એકદમ ફ્રેશ. પછી અમૃત કેમ કીધો છે? તો શાશ્વત છે એટલા માટે. અને સિંધુ તો સાગર છે, રાઈટ? ઓકે, નેક્સ્ટ પ્રભુ. પછી ભક્તિમય સેવા આપણે સમજ્યું. આ તો એનીવે વી જસ્ટ ડિસ્કસ્ડ ઇન લાસ્ટ સ્લાઇડ. પણ કૃષ્ણજીની કૃપાથી આપણે મનુષ્ય તરીકે જીવી રહ્યા છીએ. નહીં તો કોઈ પણ યોનિમાં કોઈ પણ પરિસ્થિતિમાં આપણે જીવવું પડે. યસ, નેક્સ્ટ પ્રભુ. મૂળભૂત સિદ્ધાંત કહે છે કે જો આપણે ભગવાનને પ્રેમ નહીં કરીએ ને તો આપણે ક્યાંય ને ક્યાંય બીજે કશી વસ્તુને પ્રેમ કરશું. હું મારી સંપત્તિને પ્રેમ કરું, હું મારા સગાવાલાને પ્રેમ કરું, હું મારી જે સત્તા હોય, પોઝિશન હોય એને પ્રેમ કરું. શેને પ્રેમ ના કરું? દરેક વસ્તુને પ્રેમ કરું. કેમ? તો કે મારી પાસે મૂડી છે, બરાબર? મૂડી મેં સાચી જગ્યાએ ઇન્વેસ્ટ ન કરી હોય તો બીજે ક્યાંક તો ઇન્વેસ્ટ કરવાના જ છીએ. જે લોકો ફાઇનાન્સમાં જોડાયેલા હશે એ લોકોને ખ્યાલ હશે કે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રિન્સિપલ છે કે મૂડી આવે ને એ પહેલા તમારે એની વ્યવસ્થા કરી દેવાની કે ક્યાં ઇન્વેસ્ટ કરવાની છે, ક્યાં ખર્ચ કરવાની છે. યુ શુડ હેવ પ્લાન. એને સ્ટેન્ડ સ્ટીલ નહીં રાખવાની, રાઈટ? એ એક ગુડ ફાઇનાન્સનો પ્રિન્સિપલ છે, બધાને ખબર છે. એ તો આપણા તો બધા ગુજરાતીઓ એમાં માહિર હોય. પણ ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે આપણને ભગવાને ભરી ભરીને પ્રેમ આપેલો છે. એ પ્રેમ આપણે જાણીએ અજાણીએ આપણે ઘણી બધી વસ્તુઓમાં ઇન્વેસ્ટ કરતા રહેતા હોઈએ છીએ. ઘણા બધા લોકો તો છે લખતા હોય, એમના સ્ટેટસમાં હોય કે એમનું જસ્ટ મારા એક કલીગ જ છે, એમના ફેસબુક કે વોટ્સએપ સ્ટેટસમાં ઘણી વાર એ લોકો મૂકતા હોય, આપણને આશ્ચર્ય થાય કે 14મી પુણ્યતિથિ. કોની? તો કે એમનો કૂતરો મરી ગયો હતો ને એની. કે એટલી બધી યાદ છે અમને તારી કે હજી પણ અમને અમારા ઘરમાં તારી ઉપસ્થિતિનો અહેસાસ થાય છે, રાઈટ? આપણે બધાએ જે 18 દિવસનો કોર્સ કરીને આવ્યા છીએ, રાઈટ? ભરત મહારાજનો દાખલો જોયો હતો આપણે, બરાબર? હરણને શોધતા શોધતા મૃત્યુ પામે છે અને બીજા જન્મમાં હરણ બનવું પડે છે, રાઈટ? આપણે નક્કી કરવાનું છે પ્રેમ ક્યાં ઇન્વેસ્ટ કરવો છે મારે. અને સૌથી મોટામાં મોટી જગ્યા છે કૃષ્ણની, રાઈટ? નહીં કરીએ કૃષ્ણમાં, ભગવાનમાં નહીં કરીએ તો બીજે ક્યાંક તો ઇન્વેસ્ટ થઈ જ જવાનો છે. આપણે ધારીએ કે ના ધારીએ, ગમે ત્યાં ઇન્વેસ્ટ થઈ જશે, રાઈટ? ઓકે, નેક્સ્ટ પ્રભુ. તો પ્રેમની વ્યાપકતા, હું મારા લોહીના સંબંધો એટલે કુટુંબ, કુટુંબથી સમાજ, સમાજથી રાજ્ય, રાજ્યથી દેશ, દેશથી સમસ્ત માનવ સમાજ, માનવ સમાજમાંથી પછી આગળ બધા જીવો, એ રીતે આપણે ફેલાવીએ છીએ. તો આ બધું જ જે છે એ આપણે શ્રી કૃષ્ણને જેમ જેમ આપણે ભક્તિમય સેવામાં આગળ વધશું બધું જ સેટિસ્ફાય થઈ જશે. નેક્સ્ટ પ્રભુ. યસ. સો પરિચયમાં 3 વસ્તુ: મંગલાચરણ, અનુક્રમણિકા અને શુદ્ધ ભક્તિમય સેવાની વ્યાખ્યા, પ્યોર ડિવોશનલ સર્વિસની ડેફિનેશન. પહેલા જ બેન્ચમાર્ક હાઈ બતાવી દે છે રૂપ ગોસ્વામી મહારાજ. યસ, નેક્સ્ટ. સો ઓકે, નેક્સ્ટ પ્રભુ. શ્રી રાધા માધવ કી જય. મહાસાગરમાં શાર્ક જે હોય કેમ ફરતી હોય, એમ જે ભક્તો હોય છે એ જેને કહેવાય કે શાર્કડી સાથે સરખામણી કરી છે. એટલે આપણે જ્યારે લોકો એમ કે મુક્તિ થાય તો ભગવાનમાં પડી જઈએ, ના, આપણે એમના એમ જ રહેવાના છીએ, ભગવાન પણ રહેવાના છીએ, આપણે એમને સેવા કરી જવાની છે. યસ, નેક્સ્ટ પ્રભુ. તો સરસ વ્યાખ્યા છે. અન્ય અભિલાષિતા શૂન્યમ જ્ઞાન કર્માદિ અનાવૃતમ આનુકૂલ્ય અને કૃષ્ણાનું શીલનમ ભક્તિ ઉત્તમ.
એટલે અન્યાભિલાષિતા શૂન્યમ આ શબ્દ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે બીજી બધી અભિલાષા જે છે એને શૂન્ય કરવાની, બીજી બધી ઈચ્છાઓ જે છે, ડિઝાયર્સ જે છે એને શૂન્ય કરીએ. જ્ઞાન કર્માદિ અનાવૃતમ એટલે જ્ઞાન મેળવવાની કે જ્ઞાન યોગી, કર્મયોગી, અષ્ટાંગ યોગી થવાની ઈચ્છા હોય તો એને અનાવૃત કરી દેવાની, રાઈટ. કારણ કે જેવી રીતે ચોખાના કેના પેલા એ છડતા હોય ત્યારે બધા એના છોતરા કેમ નીકળી જાય? કારણ કે અંદર શું છે? આનુકૂલ્ય ને કૃષ્ણ અનુશીલનમ, ભગવાનને જે અનુકૂળ હોય એ રીતે સેવા કરવાની વૃત્તિ છે. એને શું કહેવાય? ભક્તિ ઉત્તમ, ઉત્તમ ભક્તિ કહેવાય છે. યસ, નેક્સ્ટ પ્રભુ. તો પ્રાથમિક સ્વરૂપ છે એને સ્વરૂપ લક્ષણ કહેવાય છે, ગૌણ સ્વરૂપ છે એને તટસ્થ લક્ષણ કહેવાય છે. તો વ્યાખ્યામાં આવી જ ગયું છે કૃષ્ણ અનુશીલનમ અને અનુકૂલ્યને અનુકૂળ કરવાનું છે, અન્યાભિલાષિતા શૂન્યમ કરવાની છે. યસ, નેક્સ્ટ પ્રભુ. ઓકે, આપણે આ જોઈ લીધું છે. નેક્સ્ટ, ભગવાનને પ્રસન્ન કરવા સિવાયની કોઈ પણ ઈચ્છા હોય એ આપણને બંધન કરે છે. મને એમ લાગે કે અહીંયા ખૂબ ધન મળી જાય અથવા તો મને ખૂબ સંપત્તિ, ખૂબ સત્તા મળી જાય, પણ એ અલ્ટિમેટલી મને બાઇન્ડ કરે, રાઈટ. લોકો એવું કે જેટલી બી આપણે ઈચ્છાઓ કરીએ, જેટલી પણ આપણા અંદર ડિઝાયર્સ હોય, એ બધી ઈચ્છાઓ ક્યારે ને ક્યારે એ ફળીભૂત થાય જ છે, રાઈટ. ઘણા બધા મૂવીઝમાં એનો ડાયલોગ પણ આવે, રાઈટ, કે જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે ક્યારેક ને ક્યારેક ફળીભૂત થાય. પણ ધેન એ બધી ઈચ્છાઓ ભગવાન હેલ્પ કરે છે ફળીભૂત કરવાની. જેને જેવી ઈચ્છા હોય એ વૃત્તિમાં આગળ જવા માટે કૃષ્ણ હેલ્પ્સ ધેટ. બટ ધેન ફોર ધેટ વી હેવ ટુ કમ બેક અગેન, રાઈટ. જન્મ મૃત્યુ જરાવ્યાધિના ચક્રમાં ફરીથી આવવું પડે આપણે. શું કામ એવું કરવાનું, રાઈટ? વાય વી શુડ ગેટ બાઉન્ડ? આપણે ઈચ્છા એવી રાખીએ કે આપણે શાશ્વત રીતે ભગવાનની સેવા કર્યા જઈએ, અનઇન્ટરપ્ટેડ, અહેતુકી, અપ્રતિહતામ. અહેતુકી એટલે કોઝલેસ અને અપ્રતિહતામ એટલે કન્ટિન્યુઅસ, સીઝલેસ, રાઈટ. તો ઓકે, નેક્સ્ટ પ્રભુ. પૂર્વ વિભાગ છે આપણે જોવાના છીએ, પહેલા 19 ચેપ્ટર. નેક્સ્ટ, ફાઇન. સો 1 થી 19 પ્રકરણમાં શું જોવાનું છે એનું આ 4 મુખ્ય મુદ્દા છે. સામાન્ય ભક્તિ, સાધના ભક્તિ, ભાવ ભક્તિ અને પ્રેમ ભક્તિ. અત્યાર સુધી તો એવું હતું કે ભક્તિ કરીએ છીએ એટલી ખબર છે, અથવા તો ભક્તિ કરવાનો પ્રયત્ન કરીએ છીએ એટલી ખબર છે. હવે આગળ વધીને ખબર પડે છે કે ના, એમાં પણ 4 પ્રકાર છે, એ આપણે જાણશું, બરાબર. હરે કૃષ્ણ. નેક્સ્ટ પ્રભુ. યસ. તો પહેલું પ્રકરણ શુદ્ધ ભક્તિની સેવાની લાક્ષણિકતાઓ આપણે ગઈકાલે શરૂ કરી દીધું હતું. નેક્સ્ટ, તો શુદ્ધ ભક્તિના 6 લક્ષણો કીધા છે. કેટલા? 6 લક્ષણો છે. 6 કેરેક્ટરિસ્ટિક્સ ઓફ પ્યોર ડિવોશનલ સર્વિસ, રાઈટ. ક્લેશગ્નિ, પહેલો ક્લેશગ્નિ કીધો છે, બીજો સુપદા કીધો છે, ત્રીજો મોક્ષ લઘુ હતાકૃત મુક્તિ, મોક્ષ લઘુ હતાકૃત, રાઈટ. ચોથો સુદુર્લભા, પાંચમો સાનંદાનંદ વિશેષાત્મા, છઠ્ઠો શ્રી કૃષ્ણ આકર્ષણી. ઓકે, નેક્સ્ટ. તો ક્લેશગ્નિ શું છે? ક્લેશગ્નિ એટલે શું કે જે કંઈ પણ તકલીફ હોય, ક્લેશ એટલે આપણને ખબર છે તકલીફો જે તકલીફો છે એને દૂર થાય અને બધા જ જે આપણા દુઃખના કારણો હોય એ દુઃખના કારણોનો વિનાશ થાય, રાઈટ. એ બહુ જ સ્વાભાવિક રીતે થઈ જાય. એના માટે અલગથી મહેનત ના કરવી પડે. દાખલા તરીકે વેદોમાં જાત જાતના યજ્ઞો બતાવેલા છે કે આ પાપનો નાશ કરી નાખો, પેલાનો પાપ, આ પાપ કર્યું હોય તો આ યજ્ઞ કરવાનો, પેલું પાપ કર્યું હોય તો પેલો યજ્ઞ કરવાનો. ઇવન યજ્ઞ, દાન અને તપ ત્રણે બતાવેલા છે, બરાબર. અમુક પ્રકારનું દાન કરો અને અમુક પ્રકારના પાપના કર્મોમાંથી મુક્તિ પામો, રાઈટ. અમુક પ્રકારનું તપ કરો અને અમુક પ્રકારના કર્મફળોમાંથી મુક્તિ પામો. એટલે એ ટાઈપનું બતાવેલું છે, રાઈટ. પણ ભક્તિમાં એના માટે અલગથી એન્ડેવર નથી કરવું પડતું. દાખલા તરીકે તમે અષ્ટાંગ યોગ લીધો હોય, મોટાભાગે તો એવું કહે છે કે સંન્યાસીઓ જ લઈ શકે. ગૃહસ્થાશ્રમીઓ માટે શક્ય નથી અષ્ટાંગ યોગ, કારણ કે યમથી ચાલુ થાય. યમ એટલે એકાંતના સ્થળે લેવું ને અગેન બીજું બધું આવે, ઇન્દ્રિય કંટ્રોલ ને બધું જ આવે, રાઈટ. પણ અષ્ટાંગ યોગ, જ્ઞાન યોગ કે કર્મયોગ, આ ત્રણેય યોગમાંથી કોઈ પણ યોગમાં આપણે જઈએ તો આપણા પૂર્વ કર્મોના જે બીજ છે અથવા એના જે ફળો છે એનું નુકસાન, એને હટાવવા માટે આપણે બીજા બધા ઉપાયો કરવા જ પડે, યજ્ઞ, દાન, તપ. પણ જો ભક્તિમાં જઈએ તો એના માટે સેપરેટ એન્ડેવરની કોઈ રિક્વાયરમેન્ટ નથી, અલગ રીતે મહેનત કરવાની કોઈ જરૂર નથી. વી કેન ઓટોમેટિકલી એની સાથે આ બધા જે કર્મો જે છે એનો નાશ થઈ જાય. ભગવાન કહે છે, ઉદ્ધવજીને કહે છે ભાગવતમના 11મા ખંડના 14મા અધ્યાયના 19મા શ્લોકમાં કે મારી ભક્તિમય સેવા કેવી છે? ધગધગતી અગ્નિ જેવી છે કે એમાં જેટલું પણ તમે બળતણ નાખો, ફ્યુઅલ નાખો, એ બળીને રાખ થઈ જાય છે, રાઈટ. બીજું કહે છે કે કોઈ પણ વ્યક્તિ જે નવધા ભક્તિ કરે છે
એ ગમે તેઓ જે કહે ને સૂની ચેને સોપાકે છે, એટલે કૂતરા ખાનારા હોય ચંડાળ કહેવાય. શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે સૌથી નીચી યોની શું કે જે કૂતરાને પણ જેને કહેવાય કે ખાય, કૂતરાના શરીરને પણ એ લોકો ખાય. એટલે એમની બુદ્ધિ ખૂબ જ જેને કહેવાય કે તમોગુણ વાળી બુદ્ધિ હોય. અત્યારે તો ઘણા બધા દેશોમાં ઇટ ઇઝ વેરી કોમન. કૂતરો તો છોડો, એ લોકો કાંઈ પણ ખાય છે, રાઈટ? આપણને ખબર છે કોરિયા છે કે ચાઇના છે કે વોટ્સ એવર કન્ટ્રીઝ આર ધેર, દે ઇટ એનીથિંગ એન્ડ એવરીથિંગ. પણ શાસ્ત્રોમાં લખ્યું છે કે જે ડોગ ઇટર્સ છે ધોઝ આર ધ લોએસ્ટ ક્વોલિટી પીપલ, રાઈટ? પણ એવું કહે છે ત્યાં પણ જન્મ થયો હોય તો પણ કાંઈ વાંધો નથી. જો ભક્તિની શરૂઆત થાય, ભલે એને અત્યારે એવું લાગે આપણને કે આનું બેકગ્રાઉન્ડ તો જુઓ, એને કેટલા પાપી કુટુંબમાં એનો જન્મ છે, અને એવા કુટુંબમાં જન્મ હોય એટલે જ્યાં સુધી રિયલાઇઝેશન આવે કે આ ન કરાય ત્યાં સુધી એ બધું જ એનું ખરાબ થતું હોય, રાઈટ? એને કર્યું પણ હોય, આ જીવનમાં પણ ઘણું બધું એવું ખાધું હોય કે જે ન ખાવા લાયક હોય, એવું કંઈક કર્યું હોય જે ન કરવા લાયક હોય, રાઈટ? તો છતાં પણ એનો વાંધો આવતો નથી. યસ, નેક્સ્ટ. ભક્તિ કરે તો એમાંથી પણ નીકળે છે. તો ક્લેશગ્નિ શું છે? તો ક્લેશગ્નિ જે છે એ શા માટે એને શ્રેષ્ઠ કહેવામાં આવે છે? ભૌતિક તકલીફો શેના કારણે આવે છે? તો એના 3 કારણ બતાવવામાં આવ્યા છે ભૌતિક તકલીફના. સૌથી મોટું કારણ છે કે ઇગ્નોરન્સ. ઇગ્નોરન્સ ઇઝ અ બ્લિસ, એવું એક આપણા ઇંગ્લિશમાં સ્ટેટમેન્ટ છે, રાઈટ? અજ્ઞાન જે છે એ વરદાન સ્વરૂપ છે એવું કહેવાય. ના, એવું નથી, શાસ્ત્રોમાં એવું નથી કીધું. અવિદ્યા જે છે એ અવિદ્યા એ સૌથી મોટું કારણ છે આપણામાં ક્લેશ થવાનું. આપણે ઘણા બધા કર્મો એટલે કરીએ છીએ કે આપણને ખબર નથી હોતી કે આ કર્મ કરવાથી મારું ખરાબ થશે. આપણને જ્ઞાન જ્યારે મળે છે ત્યારે ભગવાનની કૃપાથી કે ભક્તોના આશીર્વાદથી જ્યારે આપણને આ જ્ઞાન મળે છે ત્યારે આપણને ખબર પડે કે આ ન કરવું જોઈએ, રાઈટ? ધીઝ આર ડોન્ટ્સ, ધીઝ આર ડૂઝ. આ કરવું જોઈએ, આ ન કરવું જોઈએ. અવિદ્યા મોટામાં મોટું છે. બીજું છે બીજ. બીજ જે છે એ આપણા પૂર્વ કર્મોનું જે કહેવાય ને કે સીડ છે, રાઈટ? અને ત્રીજું છે પાપ. બીજ શું કરે કે બીજથી આપણમાં ઈચ્છાઓ થાય. ઘણા લોકો એવું કે એક જ બાપના 2 છોકરાઓ છે પણ એકના કર્મો ખૂબ ખરાબ છે, બરાબર, અને બીજાના કર્મો નથી, બીજાના કર્મો સારા છે. એવું હોઈ શકે છે, રાઈટ? ઇવન ગમે તેવો ખરાબ ખૂની બાપ હોય, એનો દીકરો હોય તો એકદમ જેને કહેવાય કે સજ્જન હોય. આપણે જોયા છે એવા ઉદાહરણ, નથી જોયા? અને બહુ સારામાં સારા વ્યક્તિનો પુત્ર જે છે એ ખરાબ રાસ્તે ગયો હોય, બરાબર. તો એ કેમ? એના પૂર્વજન્મના કર્મો લઈને આવે છે. અને એ કર્મોના કારણે એને એવી ડિઝાયર્સ, એવી ઈચ્છાઓ ઉત્પન્ન થાય છે કે જે ઈચ્છાઓ જો એ અમલમાં મૂકે, એનું ઇન્ક્લિનેશન સ્વાભાવિક બાળપણથી જ જોવા મળે. આપણને કોઈ પણ બાળક હોય, સ્વાભાવિક રીતે એના લક્ષણો તમને દેખાય કે આનું ઇન્ક્લિનેશન કઈ બાજુનું છે, રાઈટ? એટલે એ ઇન્ક્લિનેશન બાજુ જો એને એવું વાતાવરણ મળી જાય તો એમાં પછી એ ફૂલે ફલે, રાઈટ? આખા જેને કહેવાય કે જનરેશન્સમાં, પેઢીઓમાં કોઈએ જેને કહેવાય કાંઈ ગાયું ના હોય પણ એના ત્યાં એક એવો વ્યક્તિ જન્મે કે જે ગાવામાં નંબર 1 આવતો હોય. કેમ? તો એના કર્મો લે અને એને એવું ઇન્ક્લિનેશન હોય અને એવું વાતાવરણ મળે તો એ કર્મો ફલી ફાલે, રાઈટ? તો એ પાપ બની જાય. ઘણીવાર એવા કર્મો આપણી સાથે હોય, એવા બીજ હોય આપણામાં, તો આપણું ઇન્ક્લિનેશન હોય ને પછી એવું વાતાવરણ મળે તો આપણે એમાંથી એવા કર્મો કરીએ તો એ પાપ બની જાય, રાઈટ? તો અલ્ટિમેટલી એનાથી ક્લેશ થાય. નેક્સ્ટ. તો પાપી જીવનનું ચક્ર શું છે? અલ્ટિમેટલી છે ને અજ્ઞાનથી ચાલુ થાય છે આમ તો. એટલે આપણામાં ઈચ્છાઓ હોય છે, ઈચ્છાઓના કારણે આપણે એવા કાર્યો કરીએ. આપણને થાય કે નથી કરવું પણ છતાંય આપણે કરીએ. તો એ કાર્યો, એવા ખરાબ કાર્યો કરીએ, પાપ કાર્યો કરીએ તો શું થાય? તો આપણું કર્મ બંધાય, અને એવા કર્મ બંધાય, એવું આપણું જેને કહેવાય ભાથું બંધાય, તો જેના કારણે આપણું પ્રારબ્ધ જે બીજું છે ફ્યુચરમાં પણ આપણે એવું કરીએ એવું આપણું પ્રારબ્ધ બંધાતું હોય છે, રાઈટ? આપણો સ્વભાવ એવો થાય અને ફરીથી આ ચક્ર ચાલતું જ રહે છે. અને એવા કાર્યોને કારણે આપણને પીડાઓ વેઠવી પડે. દાખલા તરીકે મારામાં ચોરી કરવાની વૃત્તિ હોય અને હું ઘણી જગ્યાએ નાનપણથી થોડું કરતો હોઉં, ક્યાંય ધ્યાનમાં ના આવે, પછી હું મોટી ચોરી કરું તો મને એની સજા મળે, રાઈટ? ચોરી કરતા ક્યારેક ખૂન થઈ જાય તો ખૂનની સજા મળે, રાઈટ? તો એવી રીતે એ કર્મફળો ભોગવવા પડે છે. આ તો બધાને દેખાયું ને ન્યાયિક રીતે જે થયું, પણ જે ના દેખાતું હોય છતાંય કુદરતનો ન્યાય તો છે જ. એટલે એવા કર્મો થાય એટલે એની ફરીથી ખરાબ સજા ભોગવવી પડે. એટલે અલ્ટિમેટલી આ જે છે ચક્ર જે છે ચાલુ રહે છે. યસ, નેક્સ્ટ પ્રભુ. સો બીજું છે શુભદા. આપણે પહેલું કારણ જોયું ક્લેશાગ્નિ.
બીજું છે શુભતા, એટલે બધી જ પ્રકારની શુભતા આવે. શુભતા કેમ થાય? દુઃખ ઓછું આવે એમ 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 શુભત્વ આવતું જાય, રાઈટ? આપણા જીવનમાં જેમ જેમ આપણે ભક્તિમય સેવામાં આગળ વધતા જઈએ, જાત જાતનું ભગવાનને ધરાઈએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, જાત જાતનું આપણે આ જેમ જેમ જપ કરતા જઈએ, આપણે ભક્તોના સત્સંગમાં આવીએ, આપણે પ્રભુપાદના પુસ્તકો વાંચીએ, તો ધીરે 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 છે આપણી અંદર શુભતા આવતી જાય છે, કલ્યાણ આવતું જાય. એટલે એમાં શું થાય કે આપણા અંદર ઓટોમેટિકલી સારા ગુણોનો વિકાસ થાય. આપણે એના માટે સેપરેટ એન્ડ્યોર, હવે એક સામાન્ય દાખલો લઈ લઈએ કે એમને આજે જ મારી વાત થતી હતી એક ભક્ત પ્રભુ સાથે, નામ નહીં લો, એ કે થોડા ટાઈમ પહેલા હું સવારે 10 વાગે ઉઠતો હતો, કે રાઈટ, અત્યારે 10 વાગે મારો અડધો દિવસ પૂરો થઈ ગયો છે, કારણ કે સવારે 3 વાગે તો ઉઠી જઉં છું, કે હું હાફ ડે ઇઝ ગોન, રાઈટ? હરે કૃષ્ણ પ્રભુ. સો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે સારા ગુણોનો વિકાસ એની મેળ જ થવા મળે. આખું જીવનમાં જેને કહેવાય ને ચેન્જ ઓટોમેટિક, કઈ સેપરેટ એન્ડેવર નહીં, કઈ નહીં. આજે જયશ્રી માતાજી હતા, કહેતા હતા કે મારે એલાર્મ જ નથી મૂકવો પડતો, કે ઓટોમેટિક હું 4 વાગે ઉઠી જ જઉં છું, રાઈટ? સો આવા બધા ઘણા બધા દાખલા આપણને આપણા જીવનમાં પરિવર્તન લાગે. સારા ગુણોનો વિકાસ એટલે શુભતા આવે છે આપણામાં, શુભતા, રાઈટ? બીજું છે કે સુખ જે છે એ સુખ આવતું જાય છે. ભૌતિક આનંદનું સુખ, બ્રહ્માનંદનું સુખ અને કૃષ્ણ ભાવનાનું સુખ, 3 પ્રકારના સુખની વર્ણન કર્યું છે. કે એક તો આપણને બધી ઇન્દ્રિયોનું જે સુખ મળે જાત જાતનું, એ એક સુખ છે. બીજું સુખ છે કે લોકો મુક્તિ પામી જાય, તો મુક્તિ પામીને બ્રહ્મમાં ભરી જાય તો એનું પણ એને જેને કહેવાય જબરજસ્ત સુખ મળે. પણ ત્રીજું જે સુખ છે એ જીવતે જીવ જે આપણે ભોગવી શકીએ અને મૃત્યુ પછી પણ આપણે એને આનંદ લઈ શકીએ, એ શું છે? ભગવાનની ભક્તિમય સેવાનું સુખ. અને એ સુખ જે છે એ પેલા બંને સુખ કરતા શ્રેષ્ઠ છે, કારણ કે પેલા બંને સુખ જે છે એ એક પ્રકારનો આભાસ છે, વત્તા એ ટેમ્પરરી છે, એટલે અશાશ્વત છે. જે આ સુખ, કૃષ્ણ ભાવનાનું સુખ, એનાથી સારું છે. નેક્સ્ટ પ્રભુ. સુપ્તામાં આગળ કહે છે, આપણે જોયું કે યોગીઓ હોય કે એ લોકો, યોગીઓ મોટે ભાગે શું છે કે એમને અષ્ટ સિદ્ધિ જોઈએ, અલગ અલગ પ્રકારની સિદ્ધિઓ. અને જે બીજા જેને કહેવાય કે જ્ઞાનીઓ અથવા તો માયાવાદીઓ, એમને શું જોઈએ કે મુક્તિ મળી જાય તો છૂટ્યા, કે પછી આપણે આ ચક્રમાં આવીએ નહીં. પછી મોટા ભાગે અહીંયા આગળ આપણી સાથે જે બધા કર્મીઓ હોય, એમને શું કે આપણે કંઈ પણ કામ કર્યા જવાનું, ખૂબ પૈસા કમાવો અને ખૂબ ઇન્દ્રિય ભોગ ભોગવો. નાનપણથી જ આપણે બેટા મોટો થઈને ઇમ્પોર્ટેડ ગાડી લાવજે, બેટા ખૂબ જેને કહેવાય સંપત્તિ વાળો થશે, નાનપણથી જ એનામાં બી નાખ્યા રાખીએ, બરાબર? આપણે તો કર્મી બને, પછી મોટો થાય અને પૈસો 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 જ દેખાય, રાઈટ? અને કર્મી બને અને પછી ભોગવતો પણ હોય, રાઈટ? પૈસા મળતા હોય, બુદ્ધિ હોય, શક્તિ હોય, ભોગવતો. સડનલી ટાઈમ થાય, આત્મા શરીરમાંથી નીકળી જાય, બધું અહીંયાનું અહીંયા. અને શું કર્યું તું અહીંયા આગળ? ભોગ ભોગવ્યા હતા. પછી બીજી યોની એવી મળે કે એવી યોનીમાં કે તું એ ભોગ ભોગવ્યા કર. એટલે આપણે વાત થઈ હતી કે પ્રાણીઓ પણ આહાર, નિંદ્રા, ભય અને મૈથુન તો કરતા જ હોય છે. તો સેમ ઇટ વિલ કન્ટિન્યુ. અને મે બી સમટાઈમ્સ તો પ્રભુપાદ લખે છે, સ્ટોન, વન કેન બીકમ અ સ્ટોન ઓલ્સો, રાઈટ? એટલે કેવી તમે વિચાર કરો, પથ્થર બન્યા હોઈએ, તેમાંથી આવતા પાછું મનુષ્ય જન્મમાં આવતા કેટલી વાર લાગે. એટલે કામી છે એ તો કોઈ પણ ક્ષણે નીકળી જાય, કર્મી જેને કહેવાય. એટલે ભગવાન અહીંયા, પ્રભુપાદ અહીંયા આગળ સરસ ઉદાહરણ આપે છે. અને એવું કહે છે કે બધી જ ઈચ્છાઓ છે ભક્તની, એ જેમ કે ને કે ના હોય ને તો પણ, ભક્ત ના કે તો પણ એની ઈચ્છાઓ પૂરી થઈ જાય છે. હરે કૃષ્ણ. નેક્સ્ટ પ્રભુ. સુદુર્લભા એટલે બહુ રેર છે આ ભક્તિ મળવી. એવું લખ્યું છે બહુ જ ક્લિયરલી રૂપ ગોસ્વામી મહારાજે કે આપણા પ્રયત્નથી આપણને ભક્તિ મળતી જ નથી. ઇટ ઇઝ નોટ પોસિબલ. કોઈ કે હું બહુ જ મહેનત કરું છું, જેવી રીતે મહેનત કરીને પૈસો કમાવી શકાય, મહેનત કરીને જ્ઞાન મેળવી શકાય, મહેનત કરીને યોગમાં સિદ્ધિ મેળવી શકાય, મહેનત કરીને તમે કાંઈ ને કાંઈ બની શકો. આ દુનિયામાં તો એવું કહે છે કે શ્રમ એવો કેવલ જે કરવું હોય કરી શકો. પણ ભક્તિ એવી વસ્તુ છે, એ માત્ર ને માત્ર છે ને ભક્તની કૃપાથી મળે છે. બહુ સરસ અહીંયા સમજાવે છે. તમને બધાને વિનંતી છે કે પુસ્તક જ્યારે પણ આવે ને તો ખોલીને સરસ વાંચજો, બરાબર? આપણે પ્રેઝન્ટેશનમાં મુખ્ય મુદ્દા તો લઈ રહીએ છીએ, પણ એને વાર્તાની જેમ પણ એકવાર વાંચીએ ને આપણને તેનો ખ્યાલ આવે કે જો આપણે અહીંયા આગળ સુધી પહોંચ્યા છીએ કે ભાઈ ચલો આપણે સરસ લેવલ 1ના ક્લાસ કર્યા, લેવલ 2માં આવ્યા છીએ, આપણે થોડી સાધના પણ કરી રહ્યા છીએ, આપણે સેવા પણ કરીએ છીએ, કંઈ ના કંઈ આપણે સત્સંગ પણ કરી રહ્યા છીએ, તો સમજવું એ મારા કારણે નહીં, મારા મહેનતથી નથી થયું. આ કોઈ ભક્તની કૃપા થઈ છે. ભક્તની કૃપા થાય તો શું થાય? અજ્ઞાત સુકૃતિ મળે આપણને, જ્ઞાત સુકૃતિ મળે. પહેલી શરૂઆત અજ્ઞાત સુકૃતિથી થાય. અજ્ઞાત સુકૃતિ એટલે કોઈએ સરસ બહુ પ્રેમથી
કૃષ્ણજીને પ્રસાદ ધરાયો હોય અને આપણને આપ્યો હોય, આપણે ખાલી વાત થઈ ને આપણે એને ખાલી એમ સમજીને ખાઈ લઈએ કે મીઠું ચીરનો મીઠો લડ્ડુ છે, પણ એની જે ભાવ છે, એનો જે પ્રેમ છે, એની જે ભગવાનની ભક્તિ છે, એ આપણામાં આવે. આપણને અજ્ઞાત સ્વીકૃતિ મળી ગઈ. રાઈટ? કે 4 રસ્તા ઉપર સિગ્નલ પર ઉભા છીએ અને સરસ કીર્તન ચાલ્યું છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સાંભળીએ છીએ આપણે તો આપણને તો એમ લાગે મસ્ત મ્યુઝિક, આમે કઈ ફિલ્મી મ્યુઝિક વાગતું હોય તો આપણને વાગે છે. આપણે 2 મિનિટ ઉભા છીએ તો લેટેસ્ટ એન્જોય, ના પણ એન્જોય કરતા હોઈએ, સમજો એમ જ ઉભા છીએ તો પણ એ અજ્ઞાત સુકૃતિ એકાઉન્ટમાં એડ થતી જાય છે. એટલે ભક્તોની આવી કૃપા થતી જાય છે. રાઈટ? અને ક્યારેક કોઈ ભક્ત સાથે મળવાનું થયું, દાખલા તરીકે યાત્રામાં કોઈ આવ્યું, ફરવાના બાને આવ્યું છે. રાઈટ? ગઈ વખતે અમારી સાથે પણ એવા ઘણા બધા લોકો હતા કે ખાલી એમ જ આવ્યા છે, ક્યાં તો કોઈને કંપની આપવા આવ્યા હોય, કાં તો ફરવા આવ્યા હોય, પણ એમનું બધું એકાઉન્ટમાં બધું પ્લસ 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 થતું જાય. ધામમાં આવ્યા છે, વધતા ભક્તોનો સાથ છે, તો ઓટોમેટિકલી જેને કહેવાય કે પ્લસ પ્લસ થતું જાય. અને એના કારણે શું થાય કે આપણને પછી ઈચ્છા થાય ક્યારેક કંઈક કરવાની. રાઈટ? ઓટોમેટિકલી ઈચ્છા થાય. તો એ જે છે એ બીજાની એટલે ભક્તોના આશીર્વાદથી જ આવે છે. શું દુર્લભ! બહુ જ દુર્લભ છે. મહેનત કરવાથી બીજું બધું મળે, પણ ભક્તિ મળવી, જો ભક્તિ મળી હોય તો સમજવું દુનિયાનું છેલ્લામાં છેલ્લું જેને કહેવાય ને ટોપ ક્વોલિટીનું આપણને વરદાન મળ્યું છે. ઇટ ઇઝ વેરી રેર. એવું લખ્યું છે રૂપ ગોસ્વામી મહારાજે કે કૃષ્ણજી પણ આ બ્લેસિંગ્સ, આ પુરસ્કાર, આ ગિફ્ટ આપવા માટે ઈચ્છા ધરાવતા નથી. એમને પણ વ્યક્તિ આવે ને બીજું કઈ માગીને જતો રહે કે હા ભાઈ લઈ જા, શું જોઈએ છે તારે, લઈ જા. ભક્તિ માગે છે ને તો કેવો કારણ શું કે કૃષ્ણજીને ખબર છે કે જો એ ભક્તિ લેશે ને તો હું એના કંટ્રોલમાં થઈ જઈશ. ભગવાન ભક્તના કંટ્રોલમાં આવે છે. રાઈટ? ભક્તિના કારણે આવે છે. એટલે શુદ્ધ ભક્તની દયાથી જ પ્રાપ્ત થાય. આપણને શીલા પ્રભુપાદ આવ્યા, બરાબર? આપણે ખૂબ એમનો આભાર માનવો જોઈએ કે આપણા બધા સુધી કૃષ્ણ ભક્તિનું જ્ઞાન જે છે એ બહુ જ સરળ રીતે પહોંચે એવી વ્યવસ્થા કરી નાખી. શીલા પ્રભુપાદ, એમના નીચે આપણા જય પતાકા સ્વામી ગુરુ મહારાજ, નામાનિષ્ઠા પ્રભુ, આવી ચળવળ ઉપાડી છે. લેવલ 1, 2, 3, 4 લાખો લોકો લાભ લઈ રહ્યા છે. રાઈટ? વિના મૂલ્યે સરસ લાભ મળે છે. તો ભક્તો હંમેશા દયાળુ હોય અને એમને એમ કે ચલો ભક્તિ આપીએ. બીજું આટલી દુર્લભ વસ્તુ જે છે એમને એમ નહીં મળે, ખાલી દયાથી જ મળશે. તો એ બધા મહેનત કરે છે. મોક્ષ લઘુકૃત, મુક્તિને પણ તુચ્છ બનાવે. આપણે વાત થઈ હતી બિલ્વમંગલ ઠાકુરની કે મુક્તિને ઠોકર મારે. રાઈટ? એની દાસીની જેમ મુક્તિ આગળ પાછળ પડતી હોય ભક્તોને. નેક્સ્ટ પ્રભુ, સદાનંદ વિશેષાત્મા. એટલે એમાં બીજું કઈ જેને કહેવાય ને કે એન્ટર ના થઈ શકે, બીજી કોઈ ઈચ્છા કે બીજું કોઈ તત્વ ના રહે. સાચી શુદ્ધ ભક્તિઓ કેવી હોય? એકદમ એને પ્યોર કે મારે ભગવાનની સેવા કરવી છે, બસ. ભગવાન તું તારે જેમ રાખવું એમ રાખ. ચૈતન્ય મહાપ્રભુનું શિક્ષાષ્ટકમ છે, બરાબર? એમાં બહુ સરસ શબ્દો છે. ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતામ વા જગદીશ કામયે મમ જન્મની જન્મનીશ્વરે ભવતાદ ભક્તિ. હરે કૃષ્ણ. સો બહુ સરસ શબ્દો છે કે ન ધનમ, મારે ધન નથી જોઈતું. ન જન્મ, મારે લોકોનો બહોળો મારો ફોલોઅર્સનો સમુદાય હોય એવું નથી જોઈતું. રાઈટ? ન ધનમ ન જન્મ ન સુંદરી, મારે સુંદર સ્ત્રીઓનો સહવાસ નથી જોઈતો. કવિતામ વા જગદીશ કામે, પ્રસિદ્ધિ નથી જોઈતી. મમ જન્મની જન્મનીશ્વરે, જન્મો જન્મ, મુક્તિ પણ ના માગી. જુઓ, મુક્તિને પણ ઠોકર મારી દીધી. મુક્તિ, કારણ કે મુક્તિ એક ટાઈપનું સેન્સ ગ્રેટિફિકેશન, ઇન્દ્રિય તૃપ્તિની જ વસ્તુ છે. રાઈટ? આનંદ, મુક્તિનો આનંદ જોઈએ છે. રાઈટ? જેવી રીતે બીજા આનંદ, ઇવન પ્રભુપાદ તો બહુ સરસ અંદર રૂપ ગોસ્વામીની વાત સમજાવે છે કે આપણને જે ભૌતિક ભુક્તિની કામના હોય ને એના કરતા એ મુક્તિની કામના ડેન્જર છે. રાઈટ? આગળ આવશે, આપણે સમજીશું. તો અને છેલ્લો પોઈન્ટ છે શ્રી કૃષ્ણ આકર્ષણી. ભક્તિ જે છે, શુદ્ધ ભક્તિ જો હોય તો એ શું કહે છે? ભગવાનને પોતાને આકર્ષે છે. રાઈટ? કારણ કે ભગવાન જે છે એ આહલાદીની શક્તિ જે છે એમનાથી નિયંત્રિત થાય છે. રાઈટ? અને આહલાદીની શક્તિ બીજું શું છે? પ્રેમ નહીં તો બીજું શું? પ્રેમ જ છે. રાઈટ? નેક્સ્ટ પ્રભુ. સો ભક્તિના પ્રથમ 2 તબક્કાઓ. યસ, નેક્સ્ટ. 3 પ્રકારની ભક્તિ છે: સાધના ભક્તિ, ભાવ ભક્તિ અને પ્રેમ ભક્તિ. બરાબર? તો સાધના ભક્તિ જે છે એની અંદર 2 સ્ટેપ કવર થાય છે, ક્લેશગ્નિ અને શુભદા. આપણે 6 સ્ટેપ જોયા ને, તેના 2 સ્ટેપ છે સાધના ભક્તિમાં કવર થાય છે. ભાવ ભક્તિમાં જે છે એ
4 કવર થાય. એમાં મોક્ષ લઘુકૃત અને સુદુર્લભ એડ થઈ જાય છે, અને પ્રેમ ભક્તિમાં સદાનંદ વિષદાત્મા અને શ્રી કૃષ્ણ આકર્ષણી એ ત્રણેય કવર થઈ જાય છે. નેક્સ્ટ પ્રભુ. ઓકે, સાધના ભક્તિ. સાધના ભક્તિ શું છે? તો સાધના ભક્તિ એટલે શું? વ્યવહારમાં આપણે જે પ્રેક્ટિકલ લાઈફમાં જે કરી શકીએ એને સાધના ભક્તિ કહેવાય. એટલે આમ એને પ્રેક્ટિસ શબ્દ વપરાય કે ડિવોશનલ સર્વિસ ઇન પ્રેક્ટિસ, સાધના ભક્તિ. તો સાધના ભક્તિ એટલે આપણા મન અને ઇન્દ્રિયોને આપણે કઈ ને કઈ ભગવાનની સેવામાં પરોવી દેવાનું. તમે જાઓ ઇસ્કોનના મંદિરમાં તો 15-20 બહેનો બેસીને હાર બનાવતી હોય, આટલા બધા હાર ગુંથતી હોય, રાઈટ, ભગવાનનું સેવાનું કંઈક કાર્ય કરતા હોય. આપણે અહીંયા આગળ વાત થઈ હતી, 550થી વધારે લોકો પડદા પાછળની સેવા આપી રહ્યા છે, જાત જાતની, રાઈટ, એઝ અ વોલેન્ટિયર કરી રહ્યા છે બધા. 100થી વધારે શિક્ષકો છે, રોજ અલગ અલગ ક્લાસ રહી રહ્યા છે, રાઈટ, રોજના 100થી વધારે ક્લાસ લેવાય છે ઇસ્કોન બંગલુરુ તરફથી. બધા જ જે છે પોતાના રોજિંદા જીવનમાંથી થોડો ટાઈમ કાઢીને એમ થાય કે આ કંઈક સેવા કરીએ આપણે, જે હાથમાં આવ્યું હોય, રાઈટ. કોઈ ટ્રાન્સલેશનની સેવા કરે, કોઈ ધનની સેવા કરે કે ચાલો ભગવાનનું મંદિર બની રહ્યું છે એમાં ધન આપીએ, કોઈ ટાઈમ આપે, બધી જ રીતની સેવા. એટલે આપણી ઇન્દ્રિય અને મનને આપણે લગાવી રાખવાનું, એને અભ્યાસ કહેવાય. તો અભ્યાસ એ જે છે એ આપણે નાનપણથી કરીએ છીએ, રાઈટ. આપણે કેવું છે, પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ. એટલે નાનપણથી પ્રેક્ટિસ કરતા આવ્યા છીએ આપણે. શું પ્રેક્ટિસ કરતા આવ્યા છીએ? જે આપણામાં સ્કિલ્સ નથી એ સ્કિલ્સ લેવા માટે આપણે કંઈકનું કંઈક ટ્રાય કરીએ છીએ. બાળકને કહીએ છીએ, જો તને વાંચતા નથી આવડતું તું બરાબર એબીસીડી તૈયાર કરી નાખ, કક્કો તૈયાર કરી નાખ, રાઈટ. ગણતા નથી આવડતું તું ટેબલ્સ બધા તૈયાર કરી નાખ, રાઈટ. એટલે પેલો પ્રેક્ટિસ કરે જાય નાનપણથી, કંઈક ને કંઈક પ્રેક્ટિસ ચાલુ. જીવન મોટા થયા પછી પણ ભણવાનું ચાલુ હોય, કંઈ શીખવાનું ચાલુ હોય. સો પ્રેક્ટિસ એવું છે કે કંઈ આપણામાં નથી અને એડ કરવા માટે કરીએ છીએ, રાઈટ. પણ સાધના ભક્તિ જે છે, ધો ઇટ ઇઝ અ પ્રેક્ટિસ ઓફ ડિવોશનલ સર્વિસ, પણ એ કંઈક રિમૂવ કરવા માટે કરીએ છીએ. જેમ જેમ આપણે સાધના ભક્તિ કરતા જઈએ એમ એમ આપણે આપણી અંદરની જે કલ્મશ છે એને દૂર કરીએ છીએ, પવિત્રતા વધતી જાય છે. કેમ આપણે કહીએ છીએ કે ભગવાનને ભોગ લગાવો, બરાબર? આપણે નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શનમાં જોયું નતું ને કે આપણી જીભથી 2 કામ કરવાના, ભોગ લગાવવાનો અને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો. કેમ? પ્યુરિફિકેશન થાય, રાઈટ. પવિત્રીકરણ. પવિત્રીકરણ ક્યાં થાય છે, રાઈટ? દિવસમાં આપણે 3 વાર નહીએ તો શરીરનું પવિત્રીકરણ થાય છે. મનના પવિત્રીકરણ માટે શું કરવાનું? ભક્તિમય સેવાથી ઓટોમેટિકલી પ્યુરિફિકેશન થાય છે, રાઈટ. અને અભ્યાસ, ભક્તિમય સેવાનો અભ્યાસ, બીજા બધા અભ્યાસથી આપણે કંઈક એડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આ અભ્યાસથી આપણું જે અંદરનું જે જરૂરી નથી ને એ બધું આપણે અંદર ભરી રાખ્યું છે એ બધું સાફ થઈ જાય, રાઈટ. તો એને અભ્યાસ કહેવાય. હંમેશા માટે આપણે કઈ ને કઈ રીતે અભ્યાસમાં વ્યસ્ત રહેવું જોઈએ. ભક્તિનો કોઈ ને કોઈ રીતેનો અભ્યાસ જે છે આપણે પકડી રાખવો જોઈએ. નેક્સ્ટ પ્રભુ. તો સાધના ભક્તિ જે છે એ કોને કહે છે? સાધના ભક્તિના 2 પ્રકાર છે. એક વૈધિ સાધના ભક્તિ અને એક રાગાનુગા સાધના ભક્તિ. હવે એક સ્ટેપ આગળ જઈએ છીએ. રૂપ ગોસ્વામી મહારાજ સમજાવે છે, પહેલા ચેપ્ટરનો આ છેલ્લો પોઈન્ટ છે કે સાધના ભક્તિની આપણે પહેલા વાત ખબર પડી. સાધના ભક્તિ એટલે શું? મન અને ઇન્દ્રિયોને આપણે કઈ ને કઈ ભગવાન વિશેના કાર્યમાં પરોવાયેલી રાખવી. કોઈ એમ કે મારે તો ભાઈ બિઝનેસમાં છે, મારે હું ધંધામાં જઉં, મારે હજારો લોકો જોડે પનારો પડે અને જાત જાતની વાત કરવી પડે, તો હું કેવી રીતે ભગવાનમાં પરોવાયેલું રાખું? હા, એનું જે ફળ છે એ ભગવાનને અર્પણ કરો, રાઈટ. જેટલું પણ થઈ શકે એટલું, આપણે જેટલી જરૂર હોય એટલું રાખીને બાકીનું અર્પણ કરો, રાઈટ. બીજું છે કે એ કરતા પહેલા, શરૂઆતમાં તમે સવારમાં જાઓ એ કરતા પહેલાનો સમય ભગવાન માટે આપો. વચ્ચે તમે લંચ બ્રેક રહો ત્યારનો થોડો સમય ભગવાન માટે આપો, અને સાંજનો સમય છે તમારી પાસે એમાંથી થોડો સમય કાઢો. મે બી સૂતા પહેલાનો સમય કાઢો. અત્યારે કેમ તમે બધા જ સરસ રવિવારનો સમય છે, તમે બધા ઇન્વેસ્ટ કરો છો ભગવાનમાં, રાઈટ. બધાને વંદન છે મારા. સો બહુ સરસ મોટી વાત છે કે કઈ ને કઈ રીતે મનને ઇન્દ્રિયોને ઇન્વોલ્વ રાખવાના. તો એના 2 પાર્ટ કીધા રૂપ ગોસ્વામી. એક વૈધિ ભક્તિ છે. વૈધિ એટલે શું? કે એઝ પર ધ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, કે જે નિયમો કીધા છે એ નિયમો પ્રમાણે કામ કરવાનું. એ નિયમો ગુરુ મહારાજ કે આપણા અથવા આચાર્યએ કીધા હોય, શાસ્ત્રોમાં લખ્યા હોય, એ બધા નિયમોની કરવાનું. એટલે એમાં મને પોતાને જેને કહેવાય ને કે બહુ પ્રેમ ના હોય, મને બહુ ઇન્ટરેસ્ટ ઇમિડિયેટલી ના હોય. હું બી શરૂઆતમાં હું આવ્યો તો મને એમ હોય કે ભાઈ ઠીક છે, મને લાગે છે કે વાત સાચી છે, કરવા જેવી છે, એટલે હું કરું છું કે ભાઈ મંગલા આરતી કરવી જોઈએ એટલે ઉઠી જવાનું. રોજ તકલીફ તો પડે, ના ના, પણ આ કામ કીધું છે, શાસ્ત્રોમાં લખ્યું છે, ગુરુએ કીધું છે, કરવા જેવું છે એટલે કરવાનું. તો એ જે છે એ ડિસિપ્લિન પ્રમાણે કામ કરે છે, એવા સોલ્જર, બરાબર. એ વૈધિ ભક્તિ કહેવાય. બીજી છે રાગાનુગા. રાગાનુગા એટલે કુદરતી પ્રેમ આવે, કુદરતી પ્રેમના કારણે કરે.
રાઈટ. મને એમ થાય કે ના ના ના, ભગવાનને આ તો સરસ ભોગ બનાવીને ધરાવો છે, રાઈટ. મને એમ થાય કે ના ના, આજે તો મારે એકાદશી છે, સરસ મારે ધ્યાનથી ભગવાનના જપ કરવા છે, સરસ જપ કરવા છે, વધારે જપ કરવા છે. બંનેમાં ફેર છે, રાઈટ. એક ડિસિપ્લિનથી કરીએ છીએ અને એક જે છે એ રાગથી કરીએ છીએ. તો એ બે પ્રકારની ભક્તિને આ રીતે કહેવાય છે. યસ પ્રભુ, નેક્સ્ટ પ્રેઝન્ટેશન ખોલી દેશો? This is over. So આ પહેલું ઇન્ટ્રોડક્શન અને પહેલું ચેપ્ટર ઓલમોસ્ટ મીન્સ we have completed. We will continue with chapter 2, 3, 4 and 5. આ જે બેઝ છે, પાયો છે, એટલે અગેન ઓલમોસ્ટ we have revised thrice, બરાબર. બીકોઝ આના પાયા ઉપર આખી ઇમારત આવશે હવે, 19 અધ્યાયની ઇમારત. સો 3 થી 5મું ચેપ્ટર. યસ, ગો નેક્સ્ટ પ્રભુ. ઓકે, શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં પ્રણામ કરીએ. નેક્સ્ટ સ્લાઇડ વ્યૂમાં પણ લઈ શકો છો તમે, બટ ઇટ્સ ઓલ રાઈટ. મને તો ઓકે લાગે છે. યસ, ઓકે. સામાન્ય ભક્તિની પ્રસ્તાવના જોઈ લીધી આપણે. ભક્તિ શું છે, આધ્યાત્મિક આનંદ છે, અને આપણે મંગલાચરણ વિશે પણ જાણ્યું. ઓકે, નેક્સ્ટ પ્રભુ. ઓકે, સો વેર આર વી? સો શુદ્ધ ભક્તિમય સેવામાં આપણે વૈધી અને રાગાનુગા એ બે જાણ્યું, બરાબર. પહેલા પ્રકરણમાં આપણે શુદ્ધ ભક્તિના 6 લક્ષણો જોયા, બરાબર. કૃષ્ણ આપણે ક્લેશાગ્નિથી લઈ અને કૃષ્ણ આકર્ષણી સુધીના 6 લક્ષણો. પછી બીજા પ્રકરણમાં હવે આપણે 2 ભાગમાં જે વહેંચાઈ છે, વૈધી ભક્તિ અને સાધના ભક્તિ, એના વિશે જાણશું. તો ભક્તિમય સેવાના 3 વર્ગોનું વર્ણન છે. કયા કયા 3 ભક્તિમય સેવા હતી આપણી? સાધના ભક્તિ, ભાવ ભક્તિ અને પ્રેમ ભક્તિ. પછી સાધના ભક્તિના 2 ભાગ કર્યા આપણે, વૈધી સાધના ભક્તિ અને રાગાનુગા સાધના ભક્તિ. તો અહીંયા આગળ મેન્શન કર્યું છે કે સાધના ભક્તિ કરવા માટેની વ્યક્તિની લાયકાત શું, બરાબર. તો એ લાયકાત જે છે એ પણ અહીંયા આગળ વર્ણવવામાં આવશે. નેક્સ્ટ. ઓકે, સાધના ભક્તિના 2 પ્રકારો. મેઇન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું છે કે વૈધી ભક્તિમાં એવું છે કે મને પોતાને કોઈ ઇન્ટરેસ્ટ નથી, પણ હું કરું છું. જેવી રીતે હોય ને કે આજ્ઞાકારી શિષ્યો અથવા એવા લોકો કે જેને ખરેખર એમ છે કે ભાઈ શાસ્ત્રમાં લખ્યું છે મારે મંગલ આરતી કરવી જોઈએ, મારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ, હું ઉઠું છું. શાસ્ત્રમાં લખ્યું છે કે જીવનનો અમુક સમય જે છે મારે ટોટલી ડેડિકેટેડ ભગવાન માટે જીવવો જોઈએ, હું જીવું છું. તો એ રીતે જે કરીએ છીએ એને ડિસિપ્લિન કહેવાય. મને પ્રેમ પછી ધીમે ધીમે આવે, રાઈટ. પણ શરૂઆત આપણી હોય હંમેશા આદેશ કરવા માટે કરીએ તો એ વૈદિક કહેવાય. અને પછી રાગાનુગા, કે રાગાનુગામાં કૃષ્ણને પ્રસન્ન કરવા માટે કુદરતી આકર્ષણ થાય. ના, મારા ભગવાનને એવા સરસ સજાવા છે, આજે તો સરસ ફૂલ લઈ આવું, રાઈટ, અને એવા સરસ સજાવું ભગવાનને સરસ આરતી કરું, સરસ ભોગ લગાવું. એટલે એ સ્વયંભૂ પ્રગટે, રાઈટ. મારો પ્રેમ પ્રગટે કૃષ્ણજી માટે, કે મારે ભગવાનના ધામમાં દર્શન કરવા જ જોઈએ, વર્ષમાં એકવાર તો મિનિમમ કરવા જોઈએ. મારે ભક્તો સાથે હંમેશા સંકળાયેલા રહેવું છે, મારી એ ઈચ્છા છે, કારણ કે એમના સાથે સંકળાયેલા રહેવાથી મારો પ્રેમ વધે છે. તો એ બધું જે છે નૈસર્ગિક એ રાગાનુગામાં આવે. નેક્સ્ટ. ઓકે, હવે આવે છે વૈધી ભક્તિ. તો વૈધી ભક્તિના જે મેઇન પોઈન્ટ છે અહીંયા સમજાવ્યા છે કે સ્વયં સ્ફુરિત નથી, બરાબર. એટલે પોતાની ઈચ્છા નથી થતી, ગુરુનું શાસ્ત્રનું કરવા માટે કરીએ છીએ. બીજું કે એના નિયમ શું છે? તો 2 નિયમ છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ થ્રુ આઉટ ભક્તિ રસામૃત સિંધુ રૂપ ગોસ્વામી મહારાજે બહુ જ ઇમ્પોર્ટન્ટમાં મૂક્યો છે. કે શાસ્ત્રોમાં તો ઘણું બધું લખ્યું છે, બરાબર, અને જુદા જુદા શાસ્ત્રોમાં જુદું જુદું લખ્યું છે કે નથી લખ્યું? આપણને જેણે થોડું ઘણું પણ વાંચ્યું હશે, સાંભળ્યું હશે, આપ બધા એક્સપિરિયન્સ છો, અનુભવી છો, તમને બધાને ઘણું બધું નોલેજ છે, રાઈટ. તો ઘણી વાર આપણને એકદમ ઓપોઝિટ વસ્તુઓ જાણવા મળે, ડાયામેટ્રિકલી ઓપોઝિટ, જેને કહેવાય ને 180 ડિગ્રી વિરુદ્ધના સ્ટેટમેન્ટ્સ પ્રમાણભૂત શાસ્ત્રોમાં પણ જોવા મળે, રાઈટ. તો શું સમજવું? રૂપ ગોસ્વામી મહારાજ આ સમસ્યાનું સમાધાન કરે છે. શું સમજવું, કેવી રીતે અર્થ કાઢવો? આપણે તો બધું રેગ્યુલેટર કામ કરવા માંગીએ છીએ, પણ 2 ડાયરેક્શન જ અલગ અલગ આવે છે. એક કે પૂર્વમાં જાઓ, બીજા કે પશ્ચિમમાં જાઓ. કરવાનું શું? તો રૂપ ગોસ્વામી મહારાજ એને સરસ રીતે સિમ્પ્લિફાય, જેને કહેવાય ને સરળ કરી નાખે છે. હોશિયાર વ્યક્તિની ખાસિયત શું હોય? ગમે તેવી અઘરી વસ્તુ હોય ને એને સહેલી કરી નાખે, રાઈટ. ક્લાસમાં જે હોશિયાર વિદ્યાર્થી હોય એ શું કરે? અઘરામાં અઘરો દાખલો હોય ને પણ એ સહેલી રીતે કરી શકે, રાઈટ, અને સહેલી રીતે સમજાઈ શકે. એવું કહે છે કે જો તમે કોઈ વ્યક્તિને
કોઈ મેટર સહેલી રીતે ન સમજાવી શકો તો ધેટ મીન્સ કે તમે એને સાચી રીતે અને પૂર્ણ રીતે સમજ્યા નથી. એ આપણામાં મારામાં ખામી છે જો હું બરાબર ન સમજાવી શકું તો, રાઈટ. તો રૂપ ગોસ્વામી મહારાજ આ આટલી બધી અઘરી શાસ્ત્રમાં લખેલી જે સૂચનાઓ છે કે ડુ ધીસ ડુ ધીસ ડુ ધીસ, ડોન્ટ ડુ ધીસ ડોન્ટ ડુ ધીસ ડોન્ટ, આ કરો કરો કરો, આ ન કરો ન કરો, બધું ઓપોઝિટમાં. તો એને કેવી રીતે બેલેન્સ કરવું? બે આપ્યા કે જ્યાં જ્યાં પણ લખ્યું છે આ કરો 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 અને આ તમને વિરોધભાસ દેખાય તો તમારે શું કરવાનું? તમારે એક જ વસ્તુ યાદ રાખવાની, હંમેશા કૃષ્ણને યાદ રાખવા. ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, રાઈટ. એટલે બધું કરો એમાં આવી ગયું. શાસ્ત્રોનું બીજું કરો કે શાસ્ત્રમાં ક્યાં શું કરવાનું કીધું છે એ આપણને યાદ નહીં રહે તો ચાલશે, એ આપણે નહીં વાંચીએ તો ચાલશે, એ આપણે નહીં સમજીએ તો ચાલશે, એ આપણે નહીં સાંભળીએ તો ચાલશે. ઓનલી વન સ્ટેટમેન્ટ, શું કરવાનું છે? ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ. હંમેશા કૃષ્ણજીને યાદ રાખો. બધી જ શાસ્ત્રની સૂચનાઓનો એમાં સંયોગ આવી ગયો. શું નહીં કરવાનું? શાસ્ત્રોમાં ઘણું બધું લખ્યું છે, આ નહીં કરવાનું, પેલું નહીં કરવાનું, ફલાણું નહીં કરવાનું, ટીકરું નહીં કરવાનું. એને એક જ લાઈનમાં કહી દીધું, નેવર ફોરગેટ કૃષ્ણ. કૃષ્ણને ક્યારેય ભૂલશો નહીં. આપણને લાગે કે આ બંને સેમ ટુ સેમ છે. હા, બધી જ શાસ્ત્રની સૂચનાઓને એમને બે જ વાક્યોમાં મૂકી દીધી. ઓલ ધ ડૂઝ, જેને કહેવાય ને ડૂઝ અને ડોન્ટ્સ, હંમેશા જે શાસ્ત્રો હોય અથવા તો ઇવન તમે સામાન્ય મશીન બી લઈ આવો ને, કોઈ બી ઘરમાં વેક્યુમ ક્લીનર લઈ આવો કે XYZ મશીન લઈ આવો તો એમાં એનું મેન્યુઅલ હોય ને, એમાં છેલ્લે ડૂઝ અને ડોન્ટ્સ આપેલા હોય, રાઈટ. એવી રીતે બધા જ શાસ્ત્રોનો જેટલા બી ડૂઝ છે ને જેટલા બી ડોન્ટ્સ છે એ બધાને ભેગા કરી દીધા. ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, નેવર ફોરગેટ કૃષ્ણ. હંમેશા, એટલે કોઈ ને કોઈ એવું કામ કરતા રહીએ કે કૃષ્ણ આપણને યાદ આવતા રહે, રાઈટ. અને હંમેશા એવું વિચારીએ કે મારે કૃષ્ણને ભૂલવા નથી. ધેટ મીન્સ કે બધા શાસ્ત્રોનું હું પાલન કરી રહ્યો છું. શાસ્ત્રોમાં જે બી કરવા લાયક છે બધું કરી રહ્યો છું, જે નથી કરવા લાયક એ બધું જ હું એવોઇડ કરી રહ્યો છું. જો આ બે વસ્તુ હું કરું તો, સો ધીસ ઇઝ ધ ઇસેન્સ. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, રાઈટ. આ યાદ રાખવાનું, ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, નેવર ફોરગેટ કૃષ્ણ. ઓકે, નેક્સ્ટ છે પુરાવા, કે વોટ ઇઝ ધ એવિડન્સ. એવિડન્સ શું છે? તો કૃષ્ણજી ઉદ્ધવજીને કહે છે કે આ જે ભક્તિમય સેવાના નિયમોનું પરિણામ શું છે કે આ સેવા કરવાથી તેઓને ખૂબ આનંદ થશે. આપણને એમ થાય કે આપણે ભગવાન પાસે શુદ્ધ ભક્તિ માગીએ, તમે તો કહો છો શુદ્ધ ભક્તિ માગો, પણ મારી તો કેટલી બધી ઈચ્છાઓ છે, ઇન્દ્રિય તૃપ્તિની હજારો ખ્વાહિશ છે એસી, એમ કરીને આવે, રાઈટ. કોનસી પૂરી કરે એવું. એટલે કેમ બધું છોડી દેવાનું? શું કામ? પછી કરવાનું શું? આનંદ કરવા માટે તો જીવન છે, લાઈફ ઇઝ ટુ એન્જોય. શું કામ બધું છોડે? તમે એમ કહો કે શુદ્ધ ભક્તિ જ ખાલી માગવાની. ભગવાન એનું સ્ટેટમેન્ટ આપે છે ઉદ્ધવજીને શ્રીમદ ભાગવતમના 11મા ખંડના 27મા ચેપ્ટરના 49મા શ્લોકમાં, કે જે પણ આનંદ, જે પણ સુખની આપણે કલ્પના કરી રહ્યા છીએ એ બધા જ આનંદ ને બધા જ સુખ ભગવાનની ભક્તિમાં મળશે, એવું ભગવાને આ સ્ટેટમેન્ટ આપેલું છે. રૂપ ગોસ્વામી મહારાજ આ સ્ટેટમેન્ટને કોટ કરે છે. એવિડન્સ છે એનો, કે આપણે કશાથી છૂટી જ નથી જવાના. મને એમ લાગે કે આ છૂટી, હું શું કામ શુદ્ધ ભક્તિમાં લાઈને ભગવાન આ બી આપી દો, પેલું બી આપી દો, અરે મારા 4-5 પ્રોબ્લેમ છે, સોલ્વ કરી દો ને પ્લીઝ, રાઈટ. શારીરિક પ્રોબ્લેમ, માનસિક પ્રોબ્લેમ, સામાજિક પ્રોબ્લેમ સોલ્વ. ના, ભગવાન શું કહે છે કે બધું જ થઈ જશે. તને જે કંઈ પણ આનંદ જોઈએ છે, એવરીથિંગ વિલ બી ઇન્ક્લુડેડ. આ કમ્પ્લીટ પેકેજ છે. કે ને કે ઘણી વાર પેલા મેરેજ માટે એન્ડ ટુ એન્ડ સોલ્યુશન આવે કે તમારે ખાલી જઈને એને કહી દેવાનું કે આ તારીખે મેરેજ છે, પછી એન્ડ સુધીની, મતલબ કે મેરેજ પૂરું થયા પછીના પણ જે ફંક્શન્સ હોય ને જે કંઈ પણ કામ હોય બધું જ એ લોકો મેનેજ કરી દે. એવી રીતે ભગવાન કહે છે મારી ભક્તિમાં, જેને કહેવાય ને કે એન્ડ ટુ એન્ડ સોલ્યુશન છે, બધા જ આનંદ એમાં ઇન્ક્લુડેડ છે. બીજું કે આપણને એમ હોય કે ભગવાને તો જે કીધું ને કંઈક સ્પેસિફિક માણસો માટે કીધું, કે ભાઈ કાં તો વૈષ્ણવ, બ્રાહ્મણ અથવા તો કોઈ સંન્યાસી હોય એ બધા માટે કીધું. હું તો ભાઈ મારો તો એ બધામાં કાંઈ ક્વોલિટીમાં આવે જ નહીં. અમે તો પાક્કા કર્મીઓ, ગૃહસ્થાશ્રમીઓ છીએ. અમારું શું થાય? અમે તો કાયમ જેને છે ને, અમે તો લાભ નુકસાન ને એ બધામાં અટવાયેલા. તો ભગવાન કહે છે કોઈ પણ સ્ટેટસમાં હોઈએ આપણે, હું વિદ્યાર્થી હોઉં, હું કંઈક ગૃહસ્થ હોઉં, હું રિટાયર્ડ હોઉં, ગૃહિણી હોઈએ કે કામ કરતા હોઈએ, ગમે તે હોય, બધાને માટે આ ઇક્વલી એપ્લિકેબલ છે, રાઈટ. એનું ફળ શું છે
કે આપણે જો આપણે આધ્યાત્મિક ગુરુના માર્ગદર્શન હેઠળ જો આપણે ધીમે ધીમે કરીએ તો ભગવાનના શુદ્ધ પ્રેમ જે છે એ આપણને પ્રાપ્ત થાય છે. અને ધેટ ઇઝ, એને એમ કહેવાય ને કે સૃષ્ટિમાં ભગવાન મેળવવા જેવું જો ફળ હોય તો ભગવાનની શુદ્ધ ભક્તિમય સેવા છે, અને એ ફળ આપણને પ્રાપ્ત થાય છે. નેક્સ્ટ પ્રભુ. તો હવે એની ક્વોલિફિકેશન, ચેપ્ટર નંબર 3, કે આ કરવા માટે શું શું લાયકાત જોઈએ. આપણે એપ્લાય કરીએ, બરાબર. હવે મારે 11મા ધોરણમાં એડમિશન લેવું હોય તો 10માની માર્કશીટ બતાવવી પડે, રાઈટ. 10મું પાસ કર્યું છે, સર્ટિફિકેટ આવે અને માર્કશીટ આવે. પછી બીજું બધું જે માગે અલગ વાત છે, ફી માગે, રાઈટ, જાત જાતની બીજી રિક્વાયરમેન્ટ હોય અલગ વાત છે, પણ પહેલું 10મું પાસ જોઈએ, રાઈટ. તો મારે ભક્તિમય સેવા કરવી હોય, ડિવોશનલ સર્વિસ, તો એની શું મારી એલિજિબિલિટી છે, લાયકાત શું છે, રાઈટ. યસ, નેક્સ્ટ પ્રભુ. તો લાયકાત જે છે 3જા અધ્યાયમાં ચર્ચવામાં આવે છે. ઉમેદવારની પાત્રતા, રાઈટ, એપ્લિકન્ટ્સ એલિજિબિલિટી, શું જરૂર છે, જ્ઞાન અને ત્યાગની જરૂર છે, યોગ્યતા શું જોઈએ, બધું જ આગળ આવે છે. ચાલો નેક્સ્ટ. ઓકે, એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે બીજું કાંઈ હોય ન હોય, આપણને ભક્તો પ્રત્યે અને એના સત્સંગ પ્રત્યે થોડું આકર્ષણ હોવું જોઈએ, બરાબર. ભલે આપણે કર્મમાં જોડાયેલા હોઈએ કે આઈ વિલ પુટ લોટ ઓફ એફર્ટ, આઈ વિલ અર્ન મોર, આઈ વિલ એન્જોય, બધું ચાલુ હોય જોડે જોડે, કશું છોડવાનું નથી. જે રીતે જે મેન્ટાલિટીમાં ચાલતા હોઈએ, કાં તો પછી જ્ઞાનમાં હોઈએ કે મારે ખૂબ જ્ઞાન મેળવવું છે, ફલાણું ઢીકણું કંઈ પણ જાણી લેવું છે, યોગમાં હોઈએ, કંઈ પણ હોવું જોઈએ, પણ થોડુંક જેને કહેવાય ને કે એટ્રેક્શન હોવું જોઈએ, એક આકર્ષણ હોવું જોઈએ કે ના, મારે ભક્તિમય સેવા વિશે જાણવું છે, મારે એમના ભક્તો સાથે થોડો સંબંધ કેળવવો છે. તો એવું થોડુંક આકર્ષણ હોવું જોઈએ, બરાબર. ભક્તોના 3 વર્ગો અહીંયા આગળ 3 ક્લાસિફાય કર્યા છે, કે 3 પ્રકારના લોકો હોય છે, ભક્તો હોય છે, એવું રૂપ ગોસ્વામી મહારાજ ક્લાસિફાય કરે છે. જુઓ, સરસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે સમજવાનો. આ પોઈન્ટ એક જેને કહેવાય ને કે એક બેસિક અન્ડરસ્ટેન્ડિંગમાંનો એક છે, જે અહીંયા સુધી આવેલા છે એમના માટે આ વસ્તુ જાણવી ખૂબ જરૂર છે. હું અહીંયા નટસેલમાં સમજાઈશ. તમને બધાને વિનંતી છે, જરૂર બુક ખોલીને તમે વાંચજો, વધારે ડિટેલમાં સમજવાનો પ્રયત્ન કરજો, કારણ કે આ સમજ પડે ને તો બી લાયકાતનું એક ધોરણ વધે છે, એ હું તમને પાછળ કહીશ, બરાબર. તો 3 પ્રકારના ભક્તોની અહીંયા જેને કહેવાય વર્ણન કરવામાં આવ્યું છે, અને એનું ક્લાસિફિકેશન 2 ક્રાઇટેરિયાના આધારે કર્યું છે. 2 ક્રાઇટેરિયા છે. એક એમની શ્રદ્ધા કેટલી છે, અને બીજું એમનું નોલેજ અથવા તો જ્ઞાન કેટલું છે. 2 ક્રાઇટેરિયા, ઓનલી 2. બહુ સિમ્પ્લિફાય કરી નાખે ને આચાર્ય હોય, રૂપ ગોસ્વામી મહારાજે સિમ્પ્લિફાય કર્યું છે. પહેલો જે ભક્ત જે છે એને ઉત્તમ ભક્ત કહ્યો છે. ઉત્તમ, તમ એટલે અંધકાર, અંધકારમાંથી બહાર લાવી દે આપણને, ઉત્તમ. એનું પહેલી ક્રાઇટેરિયા છે શાસ્ત્રોમાં નિષ્ણાત હોય, એકદમ નોલેજેબલ, રાઈટ. હી કોટ્સ સો મેની રેફરન્સીસ, ભગવદ્ ગીતા, ભાગવતમ, ઉપનિષદ, પુરાણ, એને બધું જ ખબર હોય, એક એક વસ્તુને જ્યાં આગળ પણ જ્યાં પણ કોટ કરવાનું એફર્ટ કરીને ત્યાંથી પકડી લાવે, રાઈટ. અને જ્યારે પણ બીજે બધી જગ્યાએ એની જ્યારે કહેવાય ચર્ચા ચાલતી હોય, અથવા તો જ્યારે કોઈ વ્યક્તિ સામેનો પ્રશ્ન કરે ત્યારે એને તરત જ આ બધા પુરાવાઓ લાવીને ઇમિડિયેટલી એને રજૂ એવી રીતે કરી શકે કે એકદમ ડિસિઝન આવી જાય કે યસ, આ વ્યક્તિ જે કહે છે સાચી વાત છે. જેવી રીતે શ્રીલા પ્રભુપાદ, રાઈટ. એકદમ બધી જ જગ્યાએ તમે એમની પુસ્તકો વાંચો, જેમ જેમ વાંચતા જઈએ ને એમ આપણને આપણું જ્ઞાન પણ વધતું જાય. વી ઓલ્સો અપલિફ્ટ અવર સેલ્ફ. આપણને ખબર જ ના હોય, હું તો ખાલી જેમ કહેવાય ને રસપૂર્વક વાંચતો, વાહ, ભગવદ્ ગીતાનું પાનું ફેરવતો, રાઈટ. લોકો એવા છે કે જે લોકોનું મતલબ ડેલી જેવી રીતે આપણે ખાવાનું ના ખાઈએ કે ડિનર છૂટી જાય તો આપણને એમ થાય ડિનર છૂટી ગયું, એ લોકોને જો એ દિવસે ભગવદ્ ગીતા ન વંચાઈ હોય તો એને એમ થાય કે આજનું તો જીવન જ વ્યર્થ ગયું, અને વાંચે જ, રાઈટ. એટલી જબરદસ્ત આપણા 3 પુસ્તકો જે છે આમાં કવર કર્યા, ઈશોપનિષદ, ઉપદેશામૃત અને ભક્તિરસામૃત સિંધુ. શું કામ? આપણે વાંચીએ અને પકડી રાખીએ અને મિત્ર બનાવી દઈએ. જેવી રીતે કોઈ ફ્રેન્ડને રોજ મળવાનું આપણે નક્કી કર્યું હોય, એવી રીતે આ બુકને આપણે રોજ મળવાનું, રાઈટ. રોજ એને આપણે સંબંધ બનાવી દઈએ એની સાથે, તો આપણે આ કેટેગરીમાં ધીમે ધીમે આગળ વધીએ કે આપણને પણ નોલેજ આવે. જ્યાં પણ, કારણ કે આજકાલ તો મોટા ભાગના લોકોને શું કરવું ના કરવું ની ખબર જ નથી હોતી, રાઈટ. એ ખબર ક્યારે પડે? જ્યારે શ્રીલા પ્રભુપાદના પુસ્તક વાંચીએ તો. પ્રભુપાદે એવું કીધું છે, મારા પુસ્તક મેં લખ્યા જ નથી. એ પણ ફ્લાઇટમાં જર્ની કરતા તો એમની સાથે કોઈ પણ ભક્ત હોય, એમની પાસેથી બુક લઈને વાંચે તો ભક્ત પૂછે કે તમે કેમ બુક વાંચો છો? તો કે મારી બુક મેં લખી જ નથી. ઇટ ઇઝ વર્ડ બાય વર્ડ ઇઝ ડિક્ટેટેડ બાય કૃષ્ણ હિમસેલ્ફ.
કૃષ્ણએ પોતે મારા ખભે હાથ મૂકીને લખાવ્યું છે, એટલા માટે વાંચવું જોઈએ. તો ઉત્તમ ભક્તમાં આ હોય એ બધી જગ્યાએ જે છે પુરાવાઓ સાથે પરફેક્ટ લોજિકલી એને રજૂ કરે, અને એને કૃષ્ણ માટે એની પૂરેપૂરી સમજ હોય, અને એનો પૂરેપૂરી શ્રદ્ધા હોય, શ્રદ્ધા, પ્રેમ, વિશ્વાસ જે બી કહેવાય. એટલે એમાં બંને કેટેગરી હોય, અને ચુસ્તપણે અનુસરે બંને કેટેગરી. કઈ? એક તો જ્ઞાન જોરદાર હોય, અને બીજી શ્રદ્ધા એકદમ જેને કહેવાય ને કે પાયામાં મજબૂત શ્રદ્ધા હોય. યસ, નેક્સ્ટ પ્રભુ. મનદીપ પ્રભુ, તમે એટેન્ડન્સની લિંક જરા ચેટબોક્સમાં મૂકી દેજો, હો ને, જે આપણે બપોરે યુઝ કરી. સોરી પાર્થ પ્રભુ, જે આપણે ભક્તિ વૃક્ષામાં હમણાં યુઝ કરીને, જો ઇફ યુ કેન ગેટ ઇટ. હરે કૃષ્ણ. સો મધ્યમ ભક્ત, બીજી કેટેગરી મધ્યમ ભક્ત. મધ્યમ ભક્ત શું છે? તો એની શ્રદ્ધા તો પાવરફુલ છે. એને ખબર છે કે કૃષ્ણ સ્તુ ભગવાન સ્વયં, રાઈટ? કૃષ્ણજી છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, અને જીવનનો મતલબ શું છે? યથાતો બ્રહ્મ જિજ્ઞાસા. મનુષ્ય તરીકે જન્મ મળ્યો છે તો એને ભગવાનની ભક્તિમય સેવા કરવામાં મારે ઉપયોગ કરવો છે. બહુ જ ક્લિયર છે એનું. પણ એનું જે નોલેજ બેઝ છે, એનું જે જ્ઞાન છે, એના જે કોન્સેપ્ટ છે, એ લેવલ પર હજી એ પાવરફુલ નથી. એટલે જ્યારે કોઈને કંઈક કન્વિન્સ કરવાના હોય કે કંઈક ચર્ચા જબરજસ્ત ચાલતી હોય, તો ત્યારે એને ડિફેન્ડ ન કરી શકે, રાઈટ? એટલે એ મધ્યમ ભક્ત જે છે એની શ્રદ્ધા પાવરફુલ છે, પણ જ્ઞાનમાં હજી પણ એ જેને કહેવાય કે ફુલ્લી પાવરફુલ, વેલ એસ્ટાબ્લિશ, જેને કહેવાય ને કે કન્વર્સ એક પોઈન્ટને, એવો નથી. પણ સ્ટીલ એ મધ્યમ છે, રાઈટ? એ મધ્યમ છે કારણ કે એની શ્રદ્ધા ડગી શકે એવી નથી, શ્રદ્ધા મજબૂત છે, અને મધ્યમ. ત્રીજી કેટેગરી કનિષ્ઠ. કનિષ્ઠ ભક્ત. કનિષ્ઠ ભક્ત શું છે? થોડી ઘણી શ્રદ્ધા છે એનામાં, રાઈટ? લિટલ, થોડીક શ્રદ્ધા છે, થોડુંક જ્ઞાન છે, થોડું કંઈક સાંભળ્યું છે, વાંચ્યું છે, થોડું જ્ઞાન છે, રાઈટ? પણ કોઈ કંઈક કહે તો તરત પ્રભાવિત થઈ જાય, ઓહો આવું છે એમ. અને એની શ્રદ્ધા પણ કેવી કે કોઈ હલાવે, અરે ભાઈ ક્યાં તને કઈ કૃષ્ણ કઈ દેખાય છે, રાઈટ? આમ છે તેમ છે, કઈ પણ રીતે. તો એ બંને રીતે પ્રભાવિત થઈ જાય, તો એ કનિષ્ઠ ભક્તમાં આવે છે. તો આ રીતે 3 પ્રકારના ભક્તોની અહીંયા વર્ણન કર્યું છે. ઉત્તમ ભક્ત, જેનું જ્ઞાન પણ મજબૂત, એની શ્રદ્ધા પણ મજબૂત. મધ્યમ ભક્ત, એની શ્રદ્ધા મજબૂત છે, જ્ઞાન હજી એટલું બધું પાવરફુલ નથી થયું, હજી એનું જેને કહેવાય કે હિયરિંગ અને રીડિંગ બંને ચાલુ છે, ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. ત્રીજો ભક્ત કનિષ્ઠ, કે જેનું જ્ઞાન જે છે એ પણ ઓછું છે, એકદમ કાંઈ નથી, અને શ્રદ્ધા પણ જેને કહેવાય કે નબળી શ્રદ્ધા છે. તો આ કનિષ્ઠ પ્રકારનું. આ 3 જાણવું ને એ પણ મોટી વાત છે, અને આ 3માં એનાલાઇઝ કરીને કોઈને મૂકી શકવા એ પણ જેને કહેવાય કે મોટા જ્ઞાનની નિશાની છે. આપણે આગળ જોશું, બરાબર? હવે આમાં બહુ સરસ સમજાવવામાં આવે છે. આપણે અહીંયા આગળ તમે યાદ રાખી લેજો. જો અહીંયા 2 ફોટા છે, એક ધ્રુવ મહારાજ જે છે એ છે, જેને નારદજીનો આશીર્વાદ લઈ રહ્યા છે, અને બીજા ગજરાજ છે, રાઈટ? એનો જ્યારે મગર એનો પગ પકડે છે ત્યારે ભગવાનને યાદ કરે છે. ઓકે, એક છે અર્થાર્થી અને બીજા છે આર્થ. આપણે ભગવદ્ ગીતામાં જોયું હતું. ચલો નેક્સ્ટ પ્રભુ. તો શુદ્ધ ભક્તોના સંગથી ઉન્નતિ થાય છે, મૂળ પાત્રતા ધર્મનિષ્ઠા છે, અને જ્ઞાન વિના ના જે લોકો છે એ અનેક પ્રકારના દેવી દેવતાઓની પૂજા કરતા હોય છે. સો દેટ્સ ઓલ રાઈટ. જેનામાં જેટલી બુદ્ધિ હોય એટલું એ આગળ કરી શકે, બરાબર? અલ્પમેત શામ, ભગવાને શું શબ્દ વાપર્યો છે ગીતામાં? અન્ય દેવી દેવતાની પૂજા કરે છે, ઇટ્સ ઓલ રાઈટ. સાવ બુદ્ધિ વગરના નથી રહ્યા, બરાબર? અમુક તો કેવા કે એકદમ નાસ્તિક, બરાબર? એને બિલકુલ પણ એ નથી કે કાંઈ કરવું જોઈએ, પણ એના કરતા જેનામાં થોડી છે અલ્પમેધ શામ, એ દેવી દેવતાઓની પૂજા કરે છે. પણ જેનામાં ખરેખર સુમેધ શામ જે છે, જે ખરેખર ઇન્ટેલેક્ટ લોકો છે, એમને ખબર છે કે સુપ્રીમ લોર્ડની પૂજા કરીએ, રાઈટ? ધેન બાકી બધું જ જેવી રીતે મૂળમાં પાણી લઈશું બધે પહોંચી જવાનું. બધા દેવી દેવતાઓને તમે ખુશ કરી શકો, જે કૃષ્ણજીને આપણે ખુશ કરી તો, રાઈટ? તો અને અમુક લોકો એવું માને કે આપણે ભગવાનમાં ભળી જઈશું, તો એ પણ ભૌતિકતાવાદી વિચાર છે, બરાબર? નેક્સ્ટ. સો અહીંયા આગળ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે છે રૂપ ગોસ્વામી મહારાજ સમજાવે છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ભગવાન રૂપ ગોસ્વામી મહારાજ કહે છે કે ભુક્તિ અને મુક્તિ 2 શબ્દ વાપર્યા છે. ભુક્તિ એટલે શું? કે જાત જાતના ઇન્દ્રિય તૃપ્તિના ની ઈચ્છાઓ, રાઈટ? ઘણી બધી હોય, બરાબર? બહુ બધી ઈચ્છા હોય, આ કરવું છે, પેલું કરવું છે, આ એચીવ કરવું છે, આ આનંદ કરવો છે, પેલું કરી નાખવું, પેલું કરી નાખવું. ઓકે, એને ભુક્તિ કહેવાય. બીજી એક ઈચ્છા છે, એને મુક્તિ કહેવાય. મુક્તિ એટલે
કે મારે કશું નથી જોઈતું, આ પણ નથી જોઈતું, પેલું પણ નથી જોઈતું, પણ મારે તો મુક્તિ જોઈએ, મારે મુક્તિનો પરમાનંદ લેવો છે, રાઈટ? તો એ મુક્તિ, તો રૂપ ગોસ્વામી મહારાજ લખે છે કે ભુક્તિ અને મુક્તિ બંને શું છે? ડાકણો છે. શું છે? ડાકણ છે. એ ડાકણ જે છે એ શું કરે છે? આપણને જે ભક્તિનો પરમ આનંદ છે એનાથી દૂર લઈ જાય છે. ભક્તિનો પરમ આનંદ, સૌથી મોટો આનંદ જે છે એનાથી આપણને ભગાવી જાય છે. એટલે ભુક્તિ અને મુક્તિમાંથી બેમાંથી કાંઈ પણ આપણામાં હોય તો એ ડાકણ જેવી રીતે, એવું સરસ ઉદાહરણ આપ્યું છે. પ્રભુપાદ વર્ણન કરે છે કે જેના શરીરમાં પ્રેત ઘૂસી ગયું હોય, તમને બધાને ખબર છે, રાઈટ? પ્રેત ને ચુડેલ, આ બધા નામ સાંભળ્યા હશે. એ તો એ વ્યક્તિ પોતાની મરજીથી કશું ન કરી શકે. એ પ્રેતને કાંઈ ખાવું હોય તો એ વ્યક્તિ એ ખાય, પ્રેતને કાંઈ પીવું હોય તો પીવે, એને પડ્યા રહેવું હોય તો પડ્યો રહે, રાઈટ? એવી રીતે આપણને જે સુખ ભોગ મેળવવાની ઈચ્છા છે અથવા તો મુક્તિ મેળવવાની ઈચ્છા, લોકોને એવું લાગતું હતું કે હા, મુક્તિ એટલે તો બાપા, જેને મુક્તિની ઈચ્છા હોય ને એને 2 હાથ જોડીને પ્રણામ. લોકો જનરલી એવું માને, ઓહો, આમની ઈચ્છાઓ આપણા કરતા ઊંચી છે, એમને તો મુક્તિ જોઈએ છે, કે અમને તો ભુક્તિમાંથી જ ઊંચા નથી આવતા ને, અમને તો આ બધી ઈચ્છાઓ છે. એટલે મારી પાસે પણ, મને પણ એક ડાકણ વળગી છે, પણ આ ભાઈ તો ઘણા સારા છે. ના, બહુ સરસ સમજાવ્યું છે અહીંયા રૂપ ગોસ્વામી મહારાજે કે આ જે ડાકણ છે ને, ભુક્તિની ડાકણ, એના કરતા મુક્તિની ડાકણ છે ને બહુ ખરાબ છે. એ સત્યાનાશ કરે. કે મુક્તિની ડાકણ તો ધીરે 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 ધીરે, કારણ કે ઇમ્પોર્ટન્ટ એવું છે, મુક્તિની ડાકણથી કેમ સત્યાનાશ થાય? બહુ સરસ સમજાવ્યું છે. મુક્તિની ઈચ્છાથી કેમ આપણે ખરાબ એ કરીએ? કારણ કે મુક્તિની જે કોઈ પણ ઈચ્છા કરે છે એને પોતાની ઇન્દ્રિયો અને લાગણીઓથી દૂર જવું પડે છે, રાઈટ? કે ઇન્દ્રિય જે છે એને દૂર રાખો, લાગણીઓને દૂર રાખો. મુક્તિ લેવી છે, હું શરીર નથી, બરાબર, મારે કોઈ લાગણીઓ ના જોઈએ, કોઈ મારે ઇન્દ્રિયો ના જોઈએ. ના, ભક્તિમાં આગળ વધવા માટે તો ઇન્દ્રિયોની પણ આપણે ઇન્વોલ્વમેન્ટ કરવાની જરૂર છે, અને મારી લાગણીઓને પણ ઇન્વોલ્વ કરવાની છે, રાઈટ? બધું ભગવાનના કામ માટે વાપરવાનું છે. આપણને સરસ ઇન્દ્રિયો આપી છે, 6 ઇન્દ્રિયો. આપણે 18 દિવસમાં જોયું હતું, રાઈટ? નાકથી શું કરવાનું? ભગવાનને ચડેલા તુલસી દળ અથવા ભગવાનને ચડેલા જે ફૂલ હોય એને સૂંઘવાના, એ ભગવાનની સેવા થઈ ગઈ. જીભથી શું કરવાનું? ભગવાનનું નામ લેવાનું અને ભગવાનને ધરાયેલો પ્રસાદ ખાવાનો. પ્રસાદ આરોગવો એટલે ઇટ ઇઝ ઓનરિંગ ધ પ્રસાદમ, એવું કહેવાય છે. શબ્દો એમ વપરાય છે, ઇટ ઇઝ નોટ ઇટિંગ પ્રસાદમ, ઓનરિંગ ધ પ્રસાદ. પ્રસાદને માન આપવું. આપણે કહીએ ત્યારે શું સમજ, પ્રભુના પ્રસાદને હું માન આપી રહ્યો છું, એટલે જીભથી એ કામ કરવાનું. કાનથી શું કરવાનું? કાનથી ભગવાનનું નામ સાંભળવાનું, બરાબર? ભગવાનની રૂપ, ગુણ, લીલા, એ બધું સાંભળવાનું. તો કાનથી એવી રીતે દરેક ઇન્દ્રિય માટે. મારા હાથ છે શેના માટે? તો કે મંદિર માર્જનમ માટે ઉપયોગ કરવાના, મંદિરની સફાઈ માટે. મારા પગ શેના માટે? તો કે મુકુંદ લિંગાલય, ભગવાનના દર્શન કરવા માટે જવા માટે મારા પગ, કીર્તન કરવા માટે, ઉછળવા માટે મારા પગ છે, બરાબર? એવી રીતે એક ઇન્દ્રિય જે છે એને આપણે ઉપયોગ કરવાની છે. એટલે મુક્તિ લેવા જાય ને એ બધા ઇન્દ્રિયોને મારવા મળે, બરાબર? એની લાગણીઓને મારવા મળે, તો એ તો મોટી ડાકણ છે, એવું રૂપ ગોસ્વામી સમજાવે છે. મુક્તિ ઇઝ અ વેરી સટલ ફોર્મ ઓફ સેન્સ ગ્રેટિફિકેશન. એટલે ઇન્દ્રિય તૃપ્તિ કરવાની ઈચ્છાઓમાં, કારણ કે તમને અલ્ટિમેટલી શું જોઈએ છે? આપણે સુખ અને આનંદ માટે આવ્યા છીએ, રાઈટ? એટલે ભુક્તિમાં પણ આનંદ શોધીએ છીએ, મુક્તિમાં એનાથી વધારે આનંદ શોધીએ છીએ. પણ એ બંને કરતા જે સાચો આનંદ છે, શાશ્વત, એ આપણને ભક્તિમાં મળે છે. એટલે બંને આપણને દૂર લઈ જાય છે, પણ મુક્તિની ઈચ્છા તો ભુક્તિની ઈચ્છા કરતા પણ વધારે દૂર લઈ જાય છે. નેક્સ્ટ પ્રભુ. સોરી, એક જ મિનિટ. આ જે મંદિર છે કયું છે, કોઈને ખબર છે? હરે કૃષ્ણ. હમણાં આપણે વૃંદાવન ધામની યાત્રા થવાની છે, એટલા માટે પૂછી રહ્યો છું. બહુ સરસ, અદ્ભુત સનાતન ગોસ્વામીનું મંદિર છે. સનાતન ગોસ્વામીનું એટલે એમને તો મંદિર બનાવવું નહોતું, બરાબર, પણ આખી પાછળની ઘટના છે, ક્યારેક આપણે લેશું. ટુડે ઇઝ ઓલરેડી 7, સો વિલ નોટ ટેક. કોઈને ખ્યાલ હોય તો કહી શકે છે, ઓર આઈ વિલ ગો હેડ. મંદિરનું મહાત્મ્ય ખૂબ છે. અહીંયા જે સીડી દેખાય ને, સીડી ચડીને જવાનું, ટેકરી ઉપર છે, વૃંદાવન ધામમાં છે, વૃંદાવન પરિક્રમામાં આવે. હરે કૃષ્ણ. 1 2 3 4 5. નહીં, કાં તો કોઈ બોલતું નથી. ઓકે, નો પ્રોબ્લેમ, ચાલો. એ રાધા મદન મોહનનું મંદિર છે, સનાતન ગોસ્વામીના આરાધ્ય. બહુ સરસ મંદિર છે. ઓકે, નેક્સ્ટ. એકચ્યુઅલી ઘણું બધું વચ્ચે વચ્ચે આવે છે, પણ વી વોન્ટ ટુ બી ફોકસ. તો ભક્તિમય સેવાની લાયકાત શું છે? કૃષ્ણની સેવા પ્રત્યે થોડુંક આકર્ષણ હોવું જોઈએ, રાઈટ? અને આકર્ષણની સાથે બીજું શું હોવું જોઈએ? આપણે ભક્તો સાથેનો સત્સંગ હોવો જોઈએ. મને આકર્ષણ હોય, પણ મારો તો આખો
મારી આખી કંપની જેવી હોય કે જે મને કોઈ આપણે મળીએ ત્યારે જાત જાતની ભાતની વાતો નીકળતી હોય, પણ હું બીજી કોઈ વાત ન કરી શકું તો શું કરવાનું? દાખલા તરીકે મેં તમને કીધું 100 થી વધારે શિક્ષકો રોજ આમાં કેમ કરી રહ્યા છે, સેવા આપી રહ્યા છે. હું પોતે કેમ એટલીસ્ટ મને તમારા બધાનો સત્સંગ મળે છે ને, આપણે ભગવાન વિશે વાત કરી શકીએ છીએ ને, એવો સત્સંગ ક્યાં મળે? એટલે આગળ વધવાની આ એક લાયકાત છે. જો આગળ વધવું હોય ભક્તિમાં તો સત્સંગ જોઈએ. એટલે તમારા બધાનો ખૂબ આભારી છું, રાઈટ? અને આપણે બધા એકબીજાના આભારી રહીએ તો એ થાય. બીજું, સત્સંગ પણ ક્યારે મળે? અથવા આપણા આકર્ષણ જે છે એને હવા, અગ્નિને આપણે લગાવી હોય તો હવા જોઈએ, રાઈટ? એ કેનાથી મળે? ભગવાનની કૃપાથી મળે. જો આપણા જીવનમાં આ જ્ઞાન મેળવવાનો અવસર આવ્યો હોય તો ચોક્કસ સમજવાનું, 1000 ટાઈમ સમજવાનું કે આ જે છે એ માત્ર ને માત્ર કૃષ્ણજીની કૃપાથી જ શક્ય બન્યું છે. અધરવાઇઝ એ શક્ય જ ના બને. બીજે 1000 આપણને ખેંચી જવાના કારણો છે, રાઈટ? આપણને 70 કામ હોય જીવનમાં, શું ના હોય? પણ છતાંય જો આપણે આમાં ઇન્વેસ્ટ કરીએ છીએ ધેટ મીન્સ કે ચોક્કસ એની કૃપા છે. ક્યારેક ને ક્યારેક આપણે જે છે એમનું અજ્ઞાત સુકૃતિ મળી હશે જેના કારણે આપણા પર કૃપા કરી છે. બીજું કે જ્ઞાન અને ત્યાગની જરૂર છે. શરૂઆત માટે કશું જરૂર નથી. લાયકાતમાં રૂપ ગોસ્વામી પ્રશ્ન પૂછે છે, બહુ નોલેજ હોવું જોઈએ, બહુ વાંચેલું હોવું જોઈએ, અથવા બધો ત્યાગ કરેલો હોવો જોઈએ કે ભાઈ તમારે જીભ ઉપર કંટ્રોલ કરી દો, તમારા ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ કરી દો. શરૂઆતમાં કશાયની જરૂર નથી, બરાબર? નથિંગ ઇઝ અ બેર મિનિમમ રિક્વાયરમેન્ટ. કીધું ને, સુનીચે ને સ્વપાકે છે. ચંડાળ કુટુંબમાં પણ જન્મ મળ્યો હોય કે જેને જન્મથી જ જેને કહેવાય કૂતરાનું માંસ ખાધું હોય તો પણ પ્રોબ્લેમ નથી. રૂપ ગોસ્વામી મહારાજ એવું કહે છે. અને આમાં તો શિલા પ્રભુપાદ જબરજસ્ત લખે છે. એકચ્યુઅલી જ્યારે શિલા પ્રભુપાદના ગુરુ, હરે કૃષ્ણ, કોણ કહેશે એમનું નામ શું હતું? હરે કૃષ્ણ. શિલા પ્રભુપાદના ગુરુનું નામ શું હતું? ભક્તિસિદ્ધાંત સરસ્વતી મહારાજ. હરી બોલ. થેન્ક યુ શોભા માતાજી અને જિગ્નેશ. આ તો શું આપણે એ બાને નામ લેવાય અને એકબીજા સાંભળીએ એટલા માટે ખાસ કરીને. તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એવું કહેતા હતા. એ જ્યારે એમનો ટાઈમ હતો ને ત્યારે તો એવું હતું કે માત્ર અમુક લોકો જ ગોસ્વામી બની શકે અને અમુક લોકો જ ભક્તિમય સેવા કરી શકે, જે નિત્યાનંદજીના પરંપરામાં જન્મેલા હતા એમના કુટુંબમાં. એટલે બહુ જ સોલિડ જૂથ હતું. એટલું સોલિડ જૂથ હતું એ લોકોનું કે બ્રાહ્મણો કે જે કોઈ એનું, કે બીજો કોઈ વ્યક્તિ જો ધરાર ભક્તિમય સેવા કરી શકે તો. એટલે આખું કુંઠિત કરી નાખ્યું હતું, રાઈટ? કે ભાઈ જનોય તો કે જન્મથી છે તો જ લઈ શકે, બાકી કે કોઈ લઈ ના. એટલે એ એટલું એમને કડક કરી નાખ્યું. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે ફાઇટ આપવી પડી. હી ફોટ લાઈક એનીથિંગ. હી વોઝ અ લાયન ગુરુ, યુ નો. તો એમને જબરજસ્ત લડાઈ કરીને એમને પ્રૂવ કર્યું કે એવું છે જ નહીં. ભક્તિમય સેવા અહેતુકી અપ્રતિહતા છે. એમાં કોઈ જેને કહેવાય ને કે ઇટ ઇઝ કોઝલેસ. એટલે જે કોઈ પણ ધારે કે ના મારે કૃષ્ણની સેવા કરવી છે, ચાહે ગમે તેવો એનો ભૂતકાળ હોય, ચાહે ગમે તેવું એનું વર્તમાન હોય, એ કરી શકે. શિલા પ્રભુપાદને પણ બહુ સ્ટ્રગલ કરવી પડી, જબરજસ્ત સ્ટ્રગલ કરવી પડી. કઈ રીતે? તો એમને એમના જ ગુરુ ભાઈઓ અને ઘણા બધા જે ભારતમાંના ઘણા બધા લોકો હતા એવું કહેતા હતા કે આ યવનો છે અથવા તો મલેચ્છો જે છે, ફોરેનના લોકો, બરાબર, તો કે એમને તો કોઈ દિવસ ભક્તિનું અપાતું હશે કે એમને તો ઇન્ક્લુડ જ ના કરાય. ચૈતન્ય મહાપ્રભુ કહી ગયા હતા કે પૃથ્વીના ગામે ગામે નગરે નગરે સંકીર્તન થશે મારા નામનું, શ્રી કૃષ્ણના નામનું, રાઈટ? ભગવાન ખુદ કહી ગયા હતા. અને એમને કીધું કે જન્મની કોઈ લાયકાતની જ જરૂર નથી. શિલા પ્રભુપાદે પણ એસ્ટાબ્લિશ કરી દીધું, બધા માન્યા પછી, રાઈટ? એવરીબડી એક્સેપ્ટેડ કે યસ ઇટ ઇઝ રાઈટ. કોઈ પણ જગ્યાએ જન્મ. હવે દાખલા તરીકે આ ફોરેનરો છે આટલા બધા, શિલા પ્રભુપાદ તો હજારોની સંખ્યામાં જે છે એમને ભક્તિના જેમને કહેવાય કે અનુગ્રાહી બનાવ્યા. તો એ બધાના બેકગ્રાઉન્ડ કેવા? જ્યારથી જન્મ્યા ત્યારથી એ કુટુંબમાં વ્યભિચાર એ કોમન વસ્તુ, એ કુટુંબમાં નશો એ બહુ જ કોમન વસ્તુ, એ કુટુંબમાં માંસાહાર બહુ જ કોમન વસ્તુ, એ કુટુંબમાં જુગાર એ બહુ જ કોમન વસ્તુ. કારણ કે તમને ખબર છે ત્યાં બધી જ વૈભવ છે અને જ્યાં વૈભવ હોય ત્યાં આગળ આ બધું જ જે છે ઓટોમેટિક ખેંચાઈ આવે, રાઈટ? બધું જ હતું. એમનું બેકગ્રાઉન્ડ પણ એવું હતું. પણ જેવા પ્રભુપાદ જોડે આવે, પ્રભુપાદ 4 કલાક કીર્તન કરતા ટોમ્કિન્સન માર્ગમાં, અને દે ઓલ ચેન્જ. પ્રભુપાદ એમને અહીંયા લઈ આવ્યા. ઇન્દિરા ગાંધી એમને વિઝા નતા આપતા. એમને પ્રાઇમ મિનિસ્ટરનો ટાઈમ કેટલો મળે? 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ. એમને તે મળવા ગયા અને ઇન્દિરા ગાંધી પૂછે છે કે એ તો બહુ વિચક્ષણ હતા પાછા, કે આ બધા સીઆઈએના એજન્ટ શું ખાતરી? તો એનો જવાબ આપે છે પ્રભુપાદ, સીઆઈએના એજન્ટ હોય તો સવારે 3 વાગે ઉઠીને શિયાળાની કડકડતી ઠંડીમાં એ ઠંડા પાણીથી નાય નહીં. નાયા પછી એ મંગળા આરતી કરીને 2.5 કલાક સુધી એ જપ કરે છે. જપ ન કરે, રાઈટ? અને એમનું જીવન તમે આવો એક પોતળીમાં એ લોકો જીવી રહ્યા છે,
રાઈટ. ત્યાં આગળ એમને અઢળક સંપત્તિ છે, એકદમ સુખ સાહેબી ભર્યું જીવન છે. એમને માંસાહાર તો છોડો, એ બધું જ ખાવાનું, ડુંગળી લસણ ખાવાનું પણ એમને બંધ કરી દીધું છે, રાઈટ. એટલું સ્ટોન્ચ જીવન જીવે છે. તમે એમ કહો છો CIA ના એજન્ટ લાગે છે. ઇન્દિરા ગાંધી ઇમિડિયેટલી અપ્રૂવ, ઓલ વિઝાસ ગિવન, રાઈટ. નહીં તો અમુક ટાઈમથી વધારે ના રહી શકે, હેવ ટુ ગો બેક, રાઈટ. તો એમને પણ બહુ તકલીફ પડી કે આ બધાને કેવી રીતે તમે ભક્તિમય સેવામાં લઈ આવ્યા. એમને પ્રૂવ કર્યું કે ભક્તિ જે છે એ એમાં કોઈ જ જેને પૂર્વ શરત નથી કે પહેલા જ્ઞાન છે, ત્યાગ કરેલું છે, કાંઈ જરૂર નથી. પછી આગળ વધવાના માટેના લાયકાતના દરજ્જા, બરાબર. મેઇનલી છે સેવા કરવાની એક ઈચ્છા હોવી જોઈએ. એટલે શાસ્ત્ર અને ગુરુની પ્રેરણા થાય અને આપણને શાસ્ત્રમાં વિશ્વાસ થાય તો ઓટોમેટિકલી જે આપણી પાત્રતા છે વધતી જાય. તો 3 પ્રકારના ભક્તોને આપણે આ રીતે ટેબલમાં વહેંચીએ તો શ્રદ્ધા અને જ્ઞાન એ 2 ક્રાઇટેરિયામાં વહેંચ્યા છે. ઉત્તમ કક્ષાનો ભક્ત છે, બીજાને મનાવી શકે, અથવા તો જે ખરાબ ઇરાદાથી આવ્યો હોય તો એને હરાવી પણ શકે. એની શ્રદ્ધા એકદમ મજબૂત, એને ખાતરી છે કૃષ્ણ પર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, અને એનું જ્ઞાન કેવું છે, એકદમ સોલિડ જ્ઞાન છે. બીજો મધ્યમ કક્ષાનો, એની ખાતરી જે છે એ કેવી છે, એને ખાતરી મજબૂત છે કે હા શ્રી કૃષ્ણ ભગવાન છે, પણ એનું જ્ઞાન જે છે એ ઢીલું છે, એટલે બીજાને કન્વિન્સ ન કરી શકે અથવા હરાવી ન શકે. પણ કનિષ્ઠ કક્ષાનો જે છે નિયોફાઇટ, નવા જે નિમ્ન કક્ષાના ભક્ત, એ નબળી હોય, એમની શ્રદ્ધા નબળી હોય, ગમે ત્યારે કોઈ એને ઇમ્પ્રેસ કરી જાય, રાઈટ. અને જ્ઞાન જે છે એ તો બિલકુલ એનું હોય નહીં. એટલે આપણે ધીમે ધીમે આ કક્ષાઓ જે છે એમાં પહેલા તો એન્ટર થવાનું છે. મારે મારી લાયકાત જોવી જોઈએ કે મને પહેલા ભગવાન મને કનિષ્ઠતામાં તો ઘુસાવ, કનિષ્ઠતામાંથી પછી મને આગળ લઈ જાઓ. એટલે મારે પ્રયત્ન કરે અને મને ખબર હોવી જોઈએ કે આ 3 કક્ષાઓ છે. જ્યાં સુધી ખબર જ ના હોય કે મારે કેટલા સ્ટાન્ડર્ડ પાસ કરવાના છે, તો ત્યાં સુધી FY SY TY શું છે ખબર જ ના હોય તો પછી મતલબ નથી. યસ, નેક્સ્ટ પ્રભુ. ઓકે, તો કનિષ્ઠની જાતોમાં કોણ આવે? ભગવદ્ ગીતામાં સાંભળજો, બહુ જ ધ્યાનથી સાંભળજો, બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ભગવદ્ ગીતામાં આપણે જાણીતું 4 પ્રકારના લોકો ભગવાન પાસે આવે છે, અને એ લોકો બહુ સારા કહેવાય, આપણે જાણીતું, બરાબર, બહુ સરસ કે આર્ત જિજ્ઞાસુ અર્થાર્થી, જ્ઞાની છે ભરતર્ષભ. ભગવાન કે 4 પ્રકારના લોકો. આર્ત એટલે બહુ દુઃખી હોય આવે, રાઈટ. જિજ્ઞાસુ એટલે જેને કંઈક જ્ઞાન મેળવવું હોય, જેને કંઈક જિજ્ઞાસા હોય, સોરી. આર્ત જિજ્ઞાસુ અર્થાર્થી, જેને ધન જોઈતું હોય, લાઈક ધ્રુવ મહારાજ, મારે સામ્રાજ્ય જોઈએ છે ભગવાન, રાઈટ. આર્તમાં આપણે પેલા ગજરાજ જોયા હતા, જિજ્ઞાસુમાં આપણે નૈમિષારણ્યના ઋષિઓ જોયા હતા, અને જ્ઞાની, છેલ્લા જ્ઞાની લાઈક સનત કુમારો, એમને જ્ઞાન છે પણ એ જ્ઞાનથી. આ 4માં ભગવાનને મોસ્ટલી જ્ઞાની સૌથી પ્રિય હોય, કારણ કે એને કશું જોઈતું નથી, બાકી બધાનો પર્પસ પૂરો થઈ જાય. મારો પર્પસ પૂરો થઈ ગયો, મારે પૈસા જોઈતા હતા, આવી ગયા, હવે ભગવાન તમે કોણ ને હું કોણ, એના જેવું. ના, એવું નહીં. અથવા તો મારું દુઃખ દૂર થઈ ગયું, હવે તમે કોણ ને હું કોણ, એવું નહીં. પણ આ 4 કેટેગરી છે, સાંભળજો બહુ ધ્યાનથી. આ 4 કેટેગરી જે છે એ કનિષ્ઠમાં આવે છે, કનિષ્ઠ અધિકારી. 4 કંઈક ઈચ્છાથી આવે છે ભગવાન પાસે, પ્રેમથી નથી આવતા. આ એક મોટી વસ્તુ છે જે આપણે લેવલ 1માં ન કહી શકાય, રાઈટ. લેવલ 1માં ઇટ ઇઝ નોટ રાઈટ ટુ ડિસ્ક્લોઝ કે ઓકે, આપણે કહીએ કે ભાઈ એટલીસ્ટ આવે છે, બહુ સારું છે, અને એ સાચી જ વાત છે. ભગવાન પાસે આવે એટલે તો એનું નસીબ કહેવાય, એના સૌભાગ્ય છે. દુઃખ છે તોય ભગવાન પાસે તો આવ્યો, પણ હવે એના લેવલ્સ જ્યારે ગણવામાં આવે ત્યારે એને બોટમ મોસ્ટ લેવલમાં ગણવામાં આવે છે. તો જ્ઞાની સૌથી શ્રેષ્ઠ છે, કારણ કે એની સેવામાં ડિમાન્ડ ઓછી છે, અથવા તો નહીવત છે, બરાબર, અને એની પાસે થોડું જ્ઞાન છે શાસ્ત્રોનું. નેક્સ્ટ પ્રભુ. તો વૈદેહી ભક્તિ જે છે, વૈદિક ભક્તિ, એનામાં કયા અવરોધો છે આગળ વધવા માટે? હવે તો એમાં 2 ઈચ્છા, ભુક્તિ અને મુક્તિ જે છે એ આપણે અવરોધ છે. જેટલી બી મારી ઈચ્છાઓ હશે ભુક્તિની, કે જરા આ કરી નાખું, જરા આમ થઈ જાય, જરા પેલો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, એ બધી ભક્તિમાં આગળ વધવા માટે મને થોડું ડાયવર્ટ કરે છે. નહીં કે એક પાત્રમાં પાણી ભર્યું હોય પણ એક કાણું હોય નાનું, તો એમાંથી ધીમે ધીમે જયા કરે, પછી જેટલી ઈચ્છા એટલા કાણા, રાઈટ. પછી આગળ જે છે કપિલ ભગવાન જે છે કપિલ મુનિ સ્વરૂપે આવ્યા, રાઈટ. કપિલ મુનિ એમનો એક અવતાર હતા. ત્યારે એ કહે છે કે મારા ભક્તો મુક્તિનો પણ ઇનકાર કરે છે, માત્ર સેવા જ ઈચ્છે છે. બીજો એક ઉદાહરણ આપ્યું છે ધ્રુવ મહારાજનું, કે નિરાકારવાદીઓ તમારા ચરણ કમલ સુધી પહોંચી શકતા નથી, તો કેવી રીતે, જેની ઈચ્છાઓ બહુ બધી હોય તો કેવી રીતે પહોંચી શકે ભગવાન સુધી? પછી બિલ્વમંગળ ઠાકુર એવું કહે છે કે હું મુક્તિને નકારું છું, મારા દરવાજા પર હાથ જોડીને ઊભી છે. 700 વર્ષ જીવ્યા બિલ્વમંગળ ઠાકુર, રાઈટ, વૃંદાવનમાં. મુક્તિ જસ્ટ ફોલ્ડેડ હેન્ડ્સ, પેલી દાસી હોય કે પેલી માગવા વાળી હોય એમ મુક્તિ ઊભી છે. ચાલ હટ, કે નથી જોઈતી ભાઈ, મારે મુક્તિ ના જોઈએ.
ઉદ્ધવજીનો છે કે મારે માત્ર અચળ શ્રદ્ધા અને ભક્તિ જોઈએ છે. ચૈતન્ય મહાપ્રભુનું તો સ્ટેટમેન્ટ જોયું જ આપણાથી. અને કપિલ મહારાજ કહે છે મારા ભક્તો મારા સૌંદર્ય સ્વરૂપથી આકર્ષાય છે, હું તેમને મારા વિશેષ નિવાસ સ્થાનમાં સ્થાન આપું છું. નેક્સ્ટ પ્રભુ. હવે ચોથું પ્રકરણ કે ભક્તિમય સેવા છે બધા પ્રકારની મુક્તિને આગળ થઈ જાય છે, ટપી જાય છે, જેને કહેવાય ને બેસ્ટ. યસ, નેક્સ્ટ પ્રભુ. તો ભક્તિમય સેવા કેવી રીતે મુક્તિને ટપી જાય છે? એકચ્યુઅલી કેટલા પ્રકારની મુક્તિ છે? તો એક છે કે સાયુજ્ય મુક્તિ. સાયુજ્ય એટલે ભગવાન સાથે એક થઈ જવાનું. સાયુજ્ય એવી લોકો જે આશા કરે ને કે બ્રહ્મ તેજમાં વિલીન થઈ જાવ, સાયુજ્ય. બીજું સામીપ્ય. સામીપ્ય એટલે ભગવાનની સાથે રહેવું. સામીપ્ય હોય આપણને, ભગવાન જેને કહેવાય નજીકમાં આપણને હોય. બીજું, ત્રીજું સમાન ઐશ્વર્ય. સાયુજ્ય, સામીપ્ય, ઐશ્વર્ય સમાન હોય. એટલે ભગવાનને જેમ 4 હાથ છે એવી રીતે 4 હાથ હોય, ભગવાન જેટલા જ ઐશ્વર્ય વાળું. બરાબર. થોડાક ભગવાનને અલગ હોય, ભગવાને કૌષ્ટુભ મણિ ધારણ કર્યો હોય, બીજા ઘણા બધા લક્ષણો છે, પણ ઓલમોસ્ટ સેમ. ભગવાન જેટલું જ ઐશ્વર્ય, ભગવાન જેટલી જ શક્તિ હોય, ઓલમોસ્ટ સિમિલર. પછી ચોથું શારીરિક લક્ષણો સમાન, જે આપણે કહ્યું વાત થઈ. અને બીજા બધા જે છે વ્યક્તિગત આપણને એસોસિએશન્સ મળે, જે પણ આપણી ઈચ્છા હોય એવી સંગત મળે. બરાબર. તો આ બધું, તો આ બધી મુક્તિઓ અને ભૌતિક બીજા આશીર્વાદ આપણે જે જોઈતા હોય એ બધું તો અલગ જ વસ્તુ છે. રાઈટ. નેક્સ્ટ. તો ભક્તિમય સેવા છે કેમ આ બધી પ્રકારની મુક્તિને ટપીને આગળ જતી રહે છે? તો એનું કારણ અહીંયા આગળ બતાવ્યું છે. એના બધા ઉદાહરણો બતાવ્યા છે. રાઈટ. પહેલું છે કે પૃથુ મહારાજ. પૃથુ મહારાજ જે છે એ ભગવાનનો જ અવતાર હતા. રાઈટ. ભક્ત બનીને આવેલા એમ કહી શકાય. તો એ જયારે પ્રાર્થના કરે છે ત્યારે શું માગે છે ભગવાન પાસે? ભગવાન પાસે માગે છે મને લાખો જીભ અને લાખો કાન આપો, મારે તમારી લીલાઓનું વર્ણન સાંભળ્યા જ કરવું છે, બોલવ્યા જ કરવું છે. રાઈટ. મારે ક્યારેય મુક્તિ નથી જોઈતી. પૃથુ મહારાજ ખુદ આ પ્રાર્થના કરે છે. પછી ભરત મહારાજ જે છે એ ભરત મહારાજ પણ એવું કહે છે કે મારે કોઈ સુખ સુવિધાઓ જોઈતી નથી, મારે લક્ષ્મીજીની કૃપા પણ નથી જોઈતી, એવું કહે છે. રાઈટ. આગળ કહે છે મને સ્વર્ગ તથા અન્ય બઢતીઓ મળી શકે છે, પણ મને તમારો સંગ અને સેવા જોઈએ છે. તો વૃંદાવનના ભક્તો જે છે વૈકુંઠ નિવાસ ની પણ ઈચ્છાઓને નકારી કાઢે છે. એકચ્યુઅલી એવું કહે છે પ્રભુપાદ અહીંયા એક બહુ સ્ટ્રોંગ સ્ટેટમેન્ટ આપે છે કે ખરેખર જો સાચો ભક્તો હોય ને, ખરેખર સાચો ભક્તો હોય તો ભગવાનના વૃંદાવન સ્વરૂપ જે છે એને એ પ્રેમ કરે છે. રાઈટ. વૈકુંઠ રૂપને પણ નહીં, કારણ કે વૈકુંઠમાં તો શું છે, જબરજસ્ત લક્ઝરી છે ને, જબરજસ્ત ઐશ્વર્ય છે. વૃંદાવનમાં શું છે, એક ગોપ બાળ ની જેમ ભગવાન રમી રહ્યા છે અને એમની સાથે રખડવાનો મોકો મળે છે. રાઈટ. વૃંદાવનમાં એવું કે છે કે એની કેડીઓમાં પેલા રત્નો, બધા રત્નો જડેલા છે. રાઈટ. પારસમણી જેવા રત્નો, પણ એમને કોઈને પડી નથી. નો બડી વોન્ટ્સ ઇટ. રાઈટ. કલ્પતરુ જેવા વૃક્ષો છે, સુરભી જેવી ગાયો છે. ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ દક્ષાવૃતેષુ સુરભીર વિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમ અહમ ભજામી. એટલે એને કશાની જરૂર નથી, એ ખાલી વૃંદાવન સ્વરૂપને માને છે. નેક્સ્ટ પ્રભુ. તો ભુક્તિ અને નિક્તિને એના બધા જ દાખલા આપેલા છે. કયા કયા ભક્તોએ કીધું, શું કીધું હે. એમને પ્રભુનો માત્ર ને માત્ર એમને પ્રેમ માને છે. પ્રહલાદ મહારાજ શું કહે છે કે ફક્ત જપ કરો, ભગવાનનું નામ લો, કોઈ પણ આધ્યાત્મિક મુક્તિની જરૂર નથી. ખાલી મને જપ કરવા મળે ને, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. મારે બીજું કઈ જોઈતું જ નથી. ભગવાન મને તમારું નામ લેવા મળે. બીજું એક સ્ટેટમેન્ટ છે, અમારું કર્તવ્ય છે કે તમારી સેવા કરીએ, અને સેવા કરવાનું જ આનંદ મારે જોઈએ છે. ગજેન્દ્ર કહે છે હું કૃપા માંગુ છું, પણ ભક્તો તમારી સ્તુતિ સિવાય કંઈ માંગતા નથી. નાગપત્નીઓ કહે છે કે જે કોઈ તમારા ચરણ કમલની ધૂળ મેળવે છે તેને કોઈની પણ પરવા નથી. નેક્સ્ટ પ્રભુ. આ બધા જ સ્ટેટમેન્ટ કોટ કરે છે. એકચ્યુઅલી જ્યારે આચાર્ય કોટ કરે ને ત્યારે એક એક વસ્તુ કોટ કરીને લાવે કે શું કામ હું એમ કહું છું કે ભક્તિને મુક્તિ નહીં, શું કામ શુદ્ધ ભક્તિની સેવા, શા માટે? યસ. મારા ભક્તો 4 પ્રકારના ઐશ્વર્યને પણ સ્વીકારશે નહીં. રાઈટ. એવું સ્ટેટમેન્ટ કૃષ્ણજી ઉદ્ધવને આપે છે કે 4 પ્રકારના આધ્યાત્મિક ઐશ્વર્ય છે એમને જોઈતા નથી. કયા કયા? ધર્મ, અર્થ, કામ, મોક્ષ નથી જોઈતા. મારા ભક્તને બ્રહ્મા કે ઇન્દ્રનું પદ અથવા તો અષ્ટ સિદ્ધિ પણ જોઈતી નથી. એ ભગવાન કહે છે. બરાબર. પછી માર્કંડેયને શુદ્ધ પ્રેમ પ્રાપ્ત થયો છે, તેથી એ કોઈ વરદાનની ઈચ્છા રાખતા નથી. પદ્મ પુરાણમાં દામોદર અષ્ટકમ છે. રાઈટ. નેક્સ્ટ પ્રભુ.
આ બધા જ સરસ રીતે ડિટેલમાં પુસ્તકમાં આપ્યા છે, તમે વાંચી શકો છો. પછી હનુમાનજી પ્રતાપી જે છે, હું પણ તમારી સેવા કરવા માંગુ છું, રાઈટ. મુક્ત થયેલાઓને પણ મુક્તિ, એકચ્યુઅલી સુખદેવ ગોસ્વામી કોણ હતા અથવા તો સનતકુમાર કોણ હતા, એ બધા મુક્ત થયેલા આત્મા હતા, બરાબર. દે આર ઓલ લિબરેટેડ. પણ અલ્ટિમેટલી જ્યારે એમને ભક્તિનો આનંદ મળ્યો તો પછી એમનું જ્ઞાન છોડીને ભક્તિમાં આવી ગયા. એટલે મુક્તિની પણ જેને કહેવાય ને કે આગળની અવસ્થા છે એ ભક્તિ છે, જે આપણને સદેહે પ્રાપ્ત થાય છે. મુક્તિ તો લોકોએ દેહ છોડીને લેવી પડે. સદેહે ભક્તિ મળે છે, જે મુક્તિ પછી પણ છેલ્લું સ્ટેપ તો ભક્તિ જ છે, રાઈટ. જે મુક્ત છે તેઓ પણ શ્રી કૃષ્ણના દિવ્ય ગુણોથી આકર્ષાય છે. આગળ આપણે 64 ગુણો આમાં આપેલા છે પુસ્તકમાં કૃષ્ણજીના. એટલે એક ગુણોથી આકર્ષણ થાય આપણને. નેક્સ્ટ, વૃંદાવનના ભક્તો જે છે, ઓકે, વી વિલ ફિનિશ ઇન નેક્સ્ટ મેબી 5-7 મિનિટ્સ. વૃંદાવનના ભક્તો જે છે વૈકુંઠ નિવાસની પણ માગણી કરતા નથી. એટલે આ 5 પ્રકારની મુક્તિ જોઈએ આપણે, બરાબર. ભક્તો જે છે પ્રથમ પ્રકારની મુક્તિને નકારી કાઢે, અન્ય 4 પ્રકારને પણ નકારી કાઢે, અને શુદ્ધમાં શુદ્ધ ભક્તિ હોય તો એ લોકો ભગવાનનું માત્ર સેવા માંગે છે, બરાબર. હનુમાનજીને નારાયણ અને રામ વચ્ચે કોઈ તફાવત નથી ખબર હતી, છતાં પણ કે મારે તો રામ સાથે જ જોડાયેલા રહેવું છે, એવી રીતે. નેક્સ્ટ, લાસ્ટ 5મું પ્રકરણ છે. હવે 5મા પ્રકરણમાં ભક્તિમય સેવાની શુદ્ધતા ઉપર સમજાવવામાં આવશે. નેક્સ્ટ, જ્યાં સુધી વ્યક્તિ ભક્તિ તરફ વલણ ધરાવે છે તો ભુક્તિ તરફ, નોટ ભક્તિ, જસ્ટ સ્પેલમાં મિસ્ટેક છે. ભુક્તિ અથવા મુક્તિ રહે ને જોઈએ ને જેને ત્યાં સુધી શુદ્ધ ભક્તિમય સેવાથી દૂર રહે છે, રાઈટ. અને ભક્તિમય સેવા જે છે એ અતિન્દ્રિય છે. એને વર્ગ, દેશ, સમાજ બધાથી અમર્યાદિત છે. સામાન્ય ખરાબમાં ખરાબ માણસ હોય, એનું ભૂતકાળ કે વર્તમાન ગમે તે હોય, એ પણ લઈ શકે. ગુણાતીત છે, એટલે આપણને 3 ગુણોથી ઉપર લઈ જાય છે. ગુણાતીત એટલે ગુણ નથી એવું નહીં, 3 ગુણોથી ઉપર લઈ જાય. કારણહીન એટલે અહેતુકી, અપ્રતિહતા, અહેતુકી, એની પાછળ કોઝલેસ, કઈ કારણ ના હોય, કઈ ભક્તની કૃપા થઈ હોય, ઓટોમેટિકલી આપણને મળી જાય. લાભની આશા વિના કરવામાં આવે, અને કોઈ નથિંગ કેન ચેક ઇટ. એકવાર ભક્તિ જો ચાલુ થાય, ખરેખર શુદ્ધ ભક્તિ, કોઈ પણ સંજોગો એને રોકી ન શકે. જેટલા પણ પ્રમાણમાં આપણી ચાલુ થાય ને, ઇટ વર્ક્સ લાઈક સટલ, કાંઈ એને રોકી ના શકે. નેક્સ્ટ, તો આ બધું જે છે રૂપ ગોસ્વામી મહારાજ એને સમજાવે છે કે પવિત્ર જન્મની જરૂર છે, શુદ્ધિકરણની વિધિઓની જરૂર છે, વર્ણાશ્રમની જરૂર છે. ઓકે, આ બધું હોય તો ઠીક છે. બાકી સવય પુંસમ, એટલે સારા જન્મની કોઈ એવી જરૂર નથી કે આપણને સારા જ પરિવારમાં જન્મ મળ્યો હોય, મારું ઉછેર સારો જ થયો હોય, કંઈ જ જરૂર નથી. આ ભક્તિમય સેવા એવી છે કે બધું જ આપણું પુરાણો બેલેન્સ જે હોય ને બધું નીલ કરી નાખે છે, બરાબર. પછી પદ્મ પુરાણમાં લખ્યું છે ઠંડા મહિનામાં સ્નાન કરવાનો એકમાત્ર ગુણ ઈચ્છા છે. તેવી જ રીતે કોઈની ઈચ્છાને આકર્ષણ હોય તો ભક્તિમાં લાગી શકે છે. એટલે કોઈ પણ ઈચ્છા હોય પણ આકર્ષણ થોડુંક હોય તો આપણે લાગી શકીએ છીએ. કોઈ પણ જાતિમાં હોઈએ. હરિભક્તિ વિલાસમાં લખ્યું છે કે એવો એક એકચ્યુઅલી શાસ્ત્રોમાં ઉપાય બતાવેલો છે કે લોખંડમાંથી પણ સોનું બનાવી શકાય, રાઈટ. એવી રીતે ભક્તિ કેવી છે? પ્યોર ડિવોશનલ સર્વિસ, પીડીએસ એટલે પ્યોર ડિવોશનલ સર્વિસ. એ કેવી છે કે ગમે તેવું આપણું બેકગ્રાઉન્ડ હોય, આપણને એવી ક્વોલિટીઝ આપે કે આપણે ડેવોટીઝ બની શકીએ. નેક્સ્ટ, યસ, શુદ્ધિકરણની વિધિઓ. આપણે તો આમ પ્યોરિફિકેશન જોઈએ ને, તમે જો કોઈ પણ જ્ઞાન લો અથવા કોઈ પણ માર્ગમાં આગળ વધો તો કે પ્યુરિફિકેશન અલગથી કરાવવું પડશે. આપણે વાત થઈ યજ્ઞ, દાન, તપ બધું કરાવો તો જૂના જે આપણા ખરાબ કર્મો હોય એ બધા નીકળી જાય, પ્યોરિફાય થઈ જાય. પણ અહીંયા આગળ એવી કશી જ જરૂર નથી. ઇટ ઇઝ ઓટોમેટિકલી હેપનિંગ કરેલી. જેમ જેમ ભક્તિ કરતા જઈએ એ બધું જ થતું જાય. નેક્સ્ટ, વર્ણાશ્રમ ધર્મ. આમ તો બહુ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ. વર્ણ અને આશ્રમ એટલે ફોલો કરવો જ જોઈએ. વેદોમાં ઘણી જગ્યાએ લખેલું છે. પણ જે શુદ્ધ ભક્તિ છે, પ્યોર ડિવોશનલ સર્વિસ, એ સીધી જ મદદ કરે છે, રાઈટ. અને તમે વર્ણાશ્રમ ધર્મમાં બરાબર માનતા હો અને બરાબર ફોલો કરતા હો, છતાંય જો કૃષ્ણની ભક્તિમાં ના આવે, બધી જ મહેનત કરેલી પાણીમાં છે. બાકી તમે ગમે તેટલા યજ્ઞો કરી લો, દાન કરી લો, તપ કરી લો, શાસ્ત્રો પ્રમાણે જીવન એકદમ પરફેક્ટ જીવન જીવો, સત્યને, જ્ઞાનને, તપને, દયાને વળગીને જીવન જીવો, પણ જો કૃષ્ણ ભક્તિ ન હોય, બહુ જ ક્લિયરલી રૂપ ગોસ્વામી લખે છે, તો બધું જ વ્યર્થ છે. અને આ બધું જ ના પણ હોય ઇન કેસ, પણ છતાં કૃષ્ણ ભક્તિ હશે તો બધું જ સરભર થઈ જશે. બહુ જ પરફેક્ટ રીતે સમજાવે છે આપણને. નેક્સ્ટ, પ્રભુ. તો ભક્તિમય સેવા સ્વીકારવા માટેની યોગ્યતા શું છે એ આપણને 3જા પ્રકરણમાં બતાવ્યું. 4થા પ્રકરણમાં મુક્તિ અને સંવેદનાથી
આપણે જેને કહેવાય ને કે લાગણીઓ, ઇન્દ્રિયો અને મુક્તિ એ બધાથી મુક્ત જે છે શુદ્ધ ભક્તિમય સેવા, એની પ્રસન્નતા સૌથી શ્રેષ્ઠ છે. નેક્સ્ટ પ્રભુ. અને 5મા પ્રકરણમાં સમજાવે છે કે શુદ્ધ ભક્તિમય સેવા જે છે એ પોતાનામાં કમ્પ્લીટ છે અને ઇન્ડિપેન્ડન્ટ છે. એટલે તમને કંઈ વિચારવાનું જરૂર નથી કે હું શું કરીને આવ્યો છું, હું શું કરી રહ્યો છું. કોઈ પણ વ્યવસાય, પ્રભુપાદ 18મા અધ્યાયમાં ભગવદ્ ગીતામાં લખે છે કે તમારો વ્યવસાય કાળા બજારનો હોય અથવા તો તમારો વ્યવસાય કસાઈનો હોય તો પણ ઇમિડિયેટલી વ્યવસાય છોડવાનો નથી. તમે પહેલા ભક્તિમય સેવાની શરૂઆત કરો. ઓટોમેટિકલી થિંગ્સ વિલ બી ક્લિયર ટુ યુ. શું કરવાની જરૂર છે. ઘણીવાર આપણને એમ થાય કે હું તો યાર આવું કરું છું, તેવું કરું છું. ડોન્ટ વરી, જસ્ટ સ્ટાર્ટ ધીસ. બરાબર, સ્લોલી રસ્તો ક્લિયર થશે કે ક્યારે શું કરવાની જરૂર છે, શું છોડવાની જરૂર છે. રાઈટ. એટલે આ 3 પવિત્ર કુટુંબમાં જન્મ, શુદ્ધિકરણની પ્રક્રિયાઓ અને વર્ણાશ્રમ ધર્મનું અથવા તો નિયમોનું પાલન, આ 3 પૂર્વ જરૂરિયાતો ઉપર ભક્તિનો નિર્ભર છે નહીં. ભક્તિ સ્વતંત્ર છે અને પોતાનામાં કમ્પ્લીટ છે. હરે કૃષ્ણ. આઈ થિંક વી હેવ કમ્પ્લીટેડ 5th ચેપ્ટર. આપ તમને બધાને ખૂબ નમ્ર વિનંતી છે, પ્લીઝ બુક વાંચજો. એસાઇનમેન્ટ્સ આવશે થોડા ટાઈમ પછી, કારણ કે હજી NOI-ના એના એસાઇનમેન્ટ હમણાં જ આવ્યા છે. બીજા એસાઇનમેન્ટ આપણે પાછળથી આપશું, હજી બની રહ્યા છે. પણ એ એસાઇનમેન્ટ પણ સરસ વાંચીને આપવાનો પ્રયત્ન કરજો. આ બધા જ કોન્સેપ્ટ છે એ ક્લિયર થઈ જશે અને જેટલું ક્લિયર થશે ને આનંદ આવશે. આપણે પેલા નથી કનિષ્ઠ, મધ્યમ, ઉત્તમ, આપણે આપણી પોતાની જર્ની ટ્રેસ કરી શકીએ. હરે કૃષ્ણ. હવે એકચ્યુઅલી 18 દિવસની બેચ આવશે. હરે કૃષ્ણ. એટલે આપણે પ્રભુજી ચાલુમાં ફોન કરવાનું આવતું નથી, હા, સાંભળવાનું રહી જાય પછી. સોરી માતાજી, મેં તમને પેલું મેસેજ લખ્યો છે. આપ મને તમારી ડિટેલ, નામ, વોટ્સએપ નંબર, ઈમેલ એડ્રેસ અને ડેલી કેટલી માળા કરો છો તમે લખી આપો, હું ફોર્મ ભરી આપીશ આપને. હરી બોલ. જો અચ્છા, એટલે શેમાં મોકલું, કયા ગ્રુપમાં મોકલું? વોટ્સએપમાં એમનો નંબર તમને હાય કરીને મોકલી આપશે. 9825132155 મારો નંબર લખી લો. હા, 982251 ચેટ બોક્સમાં નાખી દો એવું હોય. હા, ચેટ બોક્સમાં આપી દો ને. મેં ચેટ બોક્સમાં તો પેલું પણ લખ્યું હતું, પણ તમે વાંચ્યું નહીં કદાચ. પણ વાંધો નહીં, અમારો નંબર મેં લખ્યો છે, તો આપ મને વોટ્સએપ કરી દો. હા, મને છે ને આ સવારના પેલા ભક્તિ વૃક્ષમાં પણ જૂનું ફોર્મ આવે ને, એટલે હું ફરી ભરવા ગઈ તો ભરાયું નહીં. બંનેમાં આપની એટેન્ડન્સ ભરાઈ જશે. વાંધો નહીં. હા હા, ભલે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કૃષ્ણ. શનિવારે મળીશું. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. આ એટેન્ડન્સ લિંક છે લેવલ 2 વાળા માટે છે. ઘણા બધા આપણા લેવલ 1 વાળા પણ જોઈન થઈ ગયા છે, તો આપને ભરવાની જરૂર નથી. આ લેવલ 2 અને એના માટે છે. ઓકે. અને બધાને વિનંતી છે કે લેવલ 1 માં જે કોઈ પણ આવ્યો છે, પેલા અધ્યાયનો પાઠ ચાલુ થશે, લોકોનું વાંચન, તો પ્લીઝ તમે લોકો કન્ટિન્યુ કરો. હવે હું બંધ નથી કરતો પાઠ પ્રભુ. રાઈટ. તો ઇટ ઇઝ ઓલરેડી. પ્રભુજી, પેલા તમે 3 ભક્ત કીધા ને, એ ઉપદેશામૃતમાં પણ છે. હા, એમાં શોર્ટમાં છે. યસ, ઉત્તમ, કનિષ્ઠ અને મધ્યમ. અને એની વધારે ડિટેલમાં જાણકારી આમાં આપેલી છે. યસ, જયારે માઇન્ડ કનેક્ટ કરે તો સમજવું કે કૃષ્ણ કૃપા થવા મળી છે. એનો અસાઇનમેન્ટમાં બી પ્રભુજી ક્વેશ્ચન હતો. અસાઇનમેન્ટમાં પણ ક્વેશ્ચન છે. વાહ, સરસ. પ્રભુજી, આપણે જે શરૂઆતમાં આપણે કહ્યું હતું ને, દિશા માતાજી પાસેથી કોન્ટેક્ટ કરીને સાધના ચાર્ટ અને અસાઇનમેન્ટનું, તો એમણે 16 લોકોના સાધના ચાર્ટ આવી ગયા છે. એમણે મને વોટ્સએપમાં ફોરવર્ડ કર્યા છે. વેરી ગુડ. અને અસાઇનમેન્ટનો સુધીર પ્રભુને આઈડિયા હશે, એમને આઈડિયા નથી. અચ્છા. તો આપણે લગભગ 30-32 લોકો હતા, તો એમાંથી 16 લોકોને આવ્યા છે. તો જેમના નથી આવ્યા સાધના ચાર્ટ, બધાને ખૂબ વિનંતી છે કે એકચ્યુઅલી આ પ્રોસેસ છે ને, ઇન્વોલ્વમેન્ટની પ્રોસેસ છે. એટલે સાધના ચાર્ટ ને એસાઇનમેન્ટ જરૂરી છે. રિક્વેસ્ટ કરું છું કે તમે ભરો, એટલે તમને પોતાને આમાં ફાયદો થશે અને મને પણ આનંદ આવે કે આપણે બધા સાથે સાથે સાધના કરી રહ્યા છીએ. મારી જવાબદારી છે જોવાની કે તમારી સાધના બરાબર ચાલે છે કે નહીં. હું ઇન્ડિવિડ્યુઅલી પર્સનલી જોઉં છું એમાં, દરેક સાધના ચાર્ટમાં. પ્લીઝ તમારો સાધના ચાર્ટ ના કર્યું હોય ને તો ન બી 0 લખીને પણ મોકલાવજો, તો એટલીસ્ટ ખબર પડે કે ક્યાં છીએ આપણે. હા, હરે કૃષ્ણ. આજે શ્લોક પણ વાંચવાના છે 18 દિવસમાં. હરે કૃષ્ણ પ્રભુજી. સાધના ચાર્ટ પ્રભુજી, હું વાંચવાની છું. ચૈત્રી માતાજી વાંચવાના છું. હરી બોલ. હમણાં જ વાત થઈ ગઈ મારે. સરસ સરસ. ઓકે. ખુશ્બુ માતાજી વાંચવાના છે. ઓકે, બંને આવી ગયા છે તો શરૂઆત કરી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. યસ.
શરૂ કરું શું કરું? હા હા, એક જ મિનિટ, હું ખુશ્બુ માતાજીને પણ પિન હા કરી જોયું. એટલે તમારા બંનેના હરે કૃષ્ણ. ખુશ્બુ માતાજી જય કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ.